તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી હું તમારા બધાનું સ્વાગત કરું છું અને આજના 5મા અધ્યાયમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. આપણા ક્લાસમાં આપણે મંગલતાને વધાવીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. તો આજનો અધ્યાય 5 ખૂબ સરસ અધ્યાય છે આજનો. આપણે ત્રીજો અધ્યાય પણ કર્મયોગ હતો અને આજનો અધ્યાય પણ 5 કર્મયોગ છે. અને કર્મયોગ શેના માટે આવ્યો એ આજના અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાન સમજાવશે આપણને. તો આજના જે નવા પાર્ટિસિપન્ટ્સ છે એના માટે ખાસ થોડું આપણે રિપીટ તુલસીનું મહત્વ અને સાધના ચાર્ટ છે એ આપણે જે નવા પાર્ટિસિપન્ટ્સ છે એ થોડા 5-10 મિનિટ આપણે વધારે રોકાજો ક્લાસ પછી, તો હું એમને જે સાધના ચાર્ટ ને બધું ભરવાનું છે એ બધું સમજાવી દઈશ. તો આજે આપણે 5મા અધ્યાય જે છે એને આપણે પહેલા લઈ લઈએ, કેમ કે 2 દિવસમાં પછી પહોંચાતું નથી. આપણે આજે સિલેબસ છે 5મા અધ્યાયનો જે પૂરો કરવાનો હોય એ થોડો રહી જાય. તો નવા પાર્ટિસિપન્ટ્સ છે એ આજે થોડુંક વધારે 10-15 મિનિટ આપજો, તો આપણે સાધના ચાર્ટ ને બધું જે ભરવાનું પ્રોસિજર ને બધું છે હું સમજાવી દઈશ. આપણે મંગલા આરતી અને સાધના ચાર્ટ જે ભરવાનું હોય છે આખું પ્રોસિજર છે બધું આપણે સરસ રીતે સમજી લઈશું. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર જે છે એનું આ મંદિરના ભગવાનના વિગ્રહ છે શ્રી રાધાજી અને ગોવિંદ. તો એમના ચરણોમાં વંદન કરી અને આપણે 5મા અધ્યાયની શરૂઆત કરીએ. તો આજનો જે અધ્યાય છે કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, આજના અધ્યાયનું નામ છે. તો અધ્યાય 4 નો જે સારાંશ છે આપણે શોર્ટમાં રિકેપ લઈ લઈએ અને પછી આપણે આગળ જઈએ. તો અધ્યાય 4માં ભગવાને આપણને ખૂબ સરસ રીતે આજે 5મો અધ્યાય છે ને એમાં લગભગ અત્યાર સુધીના બધા અધ્યાયોનું રિપીટેશન થશે. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન પહેલા સૂર્યદેવને આપેલું અને મનુને આપ્યું, ઈશ્વાકુને આપ્યું, અને એ પછી ભગવદ્ ગીતા 20 લાખ વર્ષ પૂર્વે પૃથ્વી ઉપર આવી અને 12 કરોડ વર્ષ પહેલા ભગવાને સૂર્યદેવને કહી હતી. ભગવદ્ ગીતાનું જ્ઞાન આ રાજર્ષિઓને આપેલું, કેમ કે એ યોગના જ્ઞાન દ્વારા જેને કહેવાય ને કે આધ્યાત્મિક પ્રગતિ કરી શકે. અલગ અલગ ગ્રહો ઉપર જે અલગ અલગ પોપ્યુલેશન છે એના જે રાજર્ષિઓ જે રાજાઓ અધિષ્ઠાતા હોય એ પ્રજાનું એ રીતે પાલન કરી શકે એના માટે ભગવાને આ જ્ઞાન આપેલું. ભગવાને એમના સ્વરૂપનું દર્શન કરાવી અને કહ્યું કે ભગવાન અજન્મ અનાદિકાળથી અસ્તિત્વમાં છે, અવ્યયમ અવિનાશી છે. ભગવાન ભૂત ભવિષ્ય વર્તમાનના બધા જાણકાર છે. અર્જુનને કહે છે કે ભાઈ તને બધા જન્મો જે છે એ યાદ નથી, પણ મને એ બધા યાદ છે. ભગવાન સર્વ જીવોના સ્વામી છે એ પણ જણાવ્યું 4થા અધ્યાયમાં. ભગવાને દરેક યુગમાં પ્રગટ થાઉં છું ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, ધર્મનું પતન ધર્મનું વર્ચસ્વ, એટલા માટે ભગવાન પ્રગટ થાય છે યુગે યુગે. ભગવાને કહ્યું કે જે આસક્તિ ભય અને ક્રોધથી મુક્ત થઈ અને મારી દિવ્ય પ્રકૃતિને જાણે છે તે મારા સનાતન ધામને પામે છે. એ પણ ભગવાને આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યું. એ પછી ભગવાને કીધું મારા ભાવથી શરણ સ્વીકારશે તેવું તેમને હું ફળ આપીશ. પછી વર્ણાશ્રમની વ્યવસ્થા બતાવી અને કહ્યું કે એનો કરતા પણ હું છું,
એટલે કે ધર્મના નિયમો સિદ્ધાંતોના જે ધર્મના સિદ્ધાંતો અને નિયમો બનાવ્યા એ પણ એની રચના પણ મેં જ કરી છે એવું ભગવાને આપણને સમજાવ્યું. ભગવાને કોઈ કર્મના બંધનો નડતા નથી, ત્રણેય ગુણોથી પર છે, ભગવાન ઉપર છે, એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. પ્રાચીન કાળમાં મુક્ત આત્માઓએ આ યોગનું જ્ઞાન લઈને સિદ્ધિ પ્રાપ્ત કરી, અને સિદ્ધિ એટલે શું? એટલે કે પરમાત્માની પ્રાપ્તિ, આત્મ સાક્ષાત્કાર. આપણો સાચો ધર્મ શું છે? પરમાત્માની પ્રાપ્તિ, સનાતન ધર્મ. આપણે બધા સનાતન ધર્મીઓ છે. એ પછી ભગવાને આ જ્ઞાનને ગુણાતીત કર્યું, ત્રણેય ગુણોથી ઉપર. અને આ ગુણોથી ઉપર થવા માટે મનુષ્ય કર્મની આંટી ઘૂંટીને સમજી લેવી જોઈએ. એ પણ આપણને ખૂબ સરસ રીતે ભગવાને સમજાવ્યું. કર્મ, વિકર્મ, અકર્મ એ પણ વિશે સમજાવ્યું, અને કર્મમાં અકર્મ કેવી રીતે કરવા એ પણ આપણે સમજ્યા. દરેક કર્મ કાર્યમાં ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. તો આપણી ભાવનાને ચેન્જ કરવાની છે. ભગવાન બ્રહ્મ છે, એટલે કે ભગવાન આધ્યાત્મિક છે, અને ભગવાન સાથે જોડાયેલા આપણા કર્મો, દાન, વ્રત, તપ જે પણ આધ્યાત્મિક એ આધ્યાત્મિક બની જાય છે. એ આપણે હું ચોથા અધ્યાયનો સારાંશ લઈ રહી છું, કે જે નવા પાર્ટિસિપન્ટ્સ છે એ બધા જેને કહેવાય કે આ અધ્યાયમાં ઇઝીલી કનેક્ટ થઈ શકે એના માટે. તો ભગવાન સાથે જોડાયેલું આપણું જે પણ કર્મ છે એ આધ્યાત્મિક બની જાય છે. એ આપણે દીવાનું અને જેને કહેવાય ને કે દીવા આરતીનું ઉદાહરણ લઈને પણ સમજાતા, અને એક જે પગથિયા સીડીનું પણ આપણે નમન કરીએ છીએ એ ઉદાહરણ દ્વારા આપણે સમજી ગયા. નહીં તો પછી આપણે જો કાર્યો માયા દ્વારા આવૃત થઈ જાય છે તો એ ભૌતિક બની જાય છે. કર્મના ફળનો ત્યાગ કરવો એ ગુણાતીત જ્ઞાન છે, ભગવાને આપણને કીધું. અને અલગ અલગ યજ્ઞના પ્રકારો સમજાવ્યા ચોથા અધ્યાયમાં આપણને. અને અલગ અલગ પ્રકારના યજ્ઞો જે છે એ શેના માટે છે? કે ભાઈ આપણી ઇન્દ્રિયને કંટ્રોલ કરી અને ભગવાનને પામવા માટેનો રસ્તો છે. એ આપણને ભગવાને સમજાવ્યું. એટલે કે પાપ કર્મમાંથી છૂટી અને ભગવાન સુધી પહોંચવાનો એ બધો રસ્તો છે. એટલે ભક્તિમય સેવા એ યજ્ઞોથી ભિન્ન છે એવું પણ ભગવાને આપણને ચોથા અધ્યાયમાં સમજાવ્યું. તો પરમેશ્વરની સેવાને આપણે સ્વીકારવાની છે, ભક્તિ યોગમાં દ્રઢ થવાનું છે. તો ભગવાને કહ્યું કે દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે, કેમ કે જ્ઞાન વગર કેટલા યજ્ઞ એ ભૌતિક સ્તર પર રહી જાય છે. જો આપણે જ્ઞાન વગર આપણે યજ્ઞો કરીએ છીએ તો એ બધા જેને કહેવાય ને કે ધનનો અપવ્યય કે સમયનો અપવ્યય કરવા જેવું છે, એટલે કે ભૌતિક બની જાય છે. તો આપણે શાસ્ત્રોમાં વર્ણવેલા યજ્ઞ કળિયુગ માટે મહામંત્રનો જાપ યજ્ઞ કરવા જોઈએ, અને ભક્તિમય સેવાનો યજ્ઞ કરવો જોઈએ. એ આપણે ચોથા અધ્યાયમાં સમજ્યા. તો સાચા જ્ઞાન દ્વારા જો આપણે યજ્ઞ કરીએ છીએ તો આપણે રાઈટ ડિરેક્શનમાં જઈએ છીએ. એના માટે પ્રમાણભૂત ગુરુ કરવા એક ખાસ જરૂરી છે. અને પ્રમાણભૂત ગુરુ એટલે કે જે કૃષ્ણને જાણતા હોય. તો આ જે છે એ આ ચોથા અધ્યાયનો સાર છે. તો આપણે સાચું જ્ઞાન શું છે એ આ 1 થી 4 અધ્યાયમાં આપણે સમજ્યા કે ભાઈ શરીર નથી, આપણે આત્મા છીએ. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ એવું સમજ્યા. એ પછી ભગવાનના પરમાણુ અંશ છીએ એ પણ આપણે સમજ્યા. આત્માનો સ્વભાવ શું છે? અધ્યાત્મ. એટલે કે અને આપણો સાચો ધર્મ શું છે? પરમાત્માની પ્રાપ્તિ. અને ક્યાં પહોંચવાનું છે? આપણે સનાતન ધામ પહોંચવાનું છે. કેવી રીતે પહોંચવાનું છે? યજ્ઞ દ્વારા. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. અને નવદા ભક્તિ સેવા દ્વારા આપણે ભગવાન પાસે પહોંચવાનું છે. અને સર્વ અસ્તિત્વ ધરાવતી વસ્તુઓ જે છે ભગવાનની માલિકીની છે, અને કોઈ પણ વસ્તુ પર માલિકી ભાવનો દાવો કરવો જોઈએ નહીં. ત્યારે ત્યાગ સંપૂર્ણ થયો કહેવાય. એવું ભગવાને આપણને અત્યાર સુધીના જેને કહેવાય ને કે અધ્યાયોમાં બધું સમજાવ્યું. તો ભગવાન જે છે પોતાના પૂર્ણ અંશ પરમાત્મા રૂપે દરેકના હૃદયમાં વિદ્યમાન છે. અને 84 લાખ યોની જે ભગવાને જીવાત્માઓ બનાવ્યા છે, જે પણ સજીવો જે છે એના હૃદયમાં ભગવાન પરમાત્મા રૂપે રહેલા છે. એવી આપણને અને આ બધું જે સમજાય અને આ પરબ્રહ્મની આવી જે સમજણ આપણે કેળવીએ તો આ વાસ્તવિક જ્ઞાન છે. સાચું જ્ઞાન શું છે એ આપણે અત્યારે સમજ્યા. જે અત્યારે મેં આ પોઈન્ટ બધા કીધા એ સાચું જ્ઞાન શું છે એ બધા આપણે પોઈન્ટને સમજ્યા. એટલે આત્મા અને પરમાત્માના સમાન લક્ષણો શું છે? ચેતન, સનાતન અને આનંદમય છે. પરમાત્મા પણ ચેતન, સનાતન અને આનંદમય છે, અને આત્માનો સ્વભાવ પણ ચેતન, સનાતન અને આનંદમય છે. અને આ સ્થિતિને પામવા માટે આપણે ત્રણેય ગુણોથી ઉપર ઉઠીને શુદ્ધ સત્વમાં આવવાનું છે.
અને ભગવાનની ભક્તિમય સેવામાં લાગવાનું છે. એટલે ભગવાને ભક્તિ યોગને સર્વશ્રેષ્ઠ યોગ કીધું છે. તો ભગવાને હવે આ 5મો અધ્યાય જે છે એમાં આ ગુણોથી ઉપર ઉઠીને કર્મ કેવી રીતે કરવા એ આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાવ્યું છે આપણને. તો વિભાગ 1માં 1 થી 6 શ્લોકમાં ભગવાન નિષ્કામ કર્મયોગ, કર્મનો ત્યાગ કરવા માટે કહે છે. પછી નિષ્કામ કર્મયોગ કેવી રીતે કરવું, જ્ઞાનના મંચ ઉપર 3 કર્તાને આપણે આજે જાણવાના છીએ કે કર્મ કરવા માટે કયા કર્તા, જેને કહેવાય કે કર્તા કર્મ કરે છે, તો એવા કર્તાના પ્રકાર આપણે જાણવાના છીએ. પરમાત્મા પર ધ્યાન કેન્દ્રિત કરીને કેવી રીતે મુક્તિ મળી શકે એવી રીતે અષ્ટાંગ યોગ પણ થોડો સમજાવ્યો છે. અને મુક્તિના મંચ ઉપર શાંતિ મળે છે. આપણે ભગવાનની આધ્યાત્મિક પ્રગતિ કરીએ છીએ તો આપણે શાંતિ, આપણને સુખ અને શાંતિ મળે છે. એ આ અધ્યાયનો સાર છે. તો આપણે આગળ જઈએ. તો અર્જુન જે છે, અર્જુનજી પૂછે છે કે ભાઈ કર્મનો ત્યાગ કરવો સારો કે અનાસક્તિ સાથે કામ કરવા કરતા, તો કામ કરવા કરતા ચડિયાતું છે. શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે બંને અર્થમાં સમાન છે, કે બંને એક જ લક્ષ્ય માટે સાધન છે. સરળ અને શ્રેષ્ઠ તરીકે અનાસક્તિ સાથે કર્મ કરવા પર ભાર મૂક્યો છે. એટલે કે નિષ્કામ કર્મ કરવા માટે ભગવાને આ અધ્યાયમાં ભાર મૂક્યો છે. તો ખૂબ સરસ આજનો અધ્યાય છે, સમજવા જેવો છે. ત્રીજો અધ્યાય પણ કર્મયોગ હતો. અને આ 5મો અધ્યાય ભગવાન, આપણને પ્રશ્ન થાય કે ભાઈ ત્રીજા અધ્યાયમાં ભગવાને કર્મ માટે સમજાવી દીધું, તો હવે આ પાછો 5મો અધ્યાય કર્મ કેવી રીતે આવ્યો? તો આ જે પહેલો શ્લોક છે, હજી પણ અર્જુનજી જે છે એ મૂંઝાયેલા છે. તો અર્જુનજી મૂંઝાયેલા છે એટલે હવે ક્વેશ્ચન કરે છે ભગવાનને કે અર્જુને કહ્યું કે હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? તો અહીંયા પણ પાછો યચ્છ્રેય શબ્દ આવ્યો. શ્રેય અને પ્રેય. હરે કૃષ્ણ, શ્રેય અને પ્રેય એટલે શું? કોણ કહેશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી, શ્રેય એટલે જે લાંબા કાળ સુધી જે ટકી શકે, અને પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ કહેવાય. યસ, ખૂબ સરસ માતાજી, હર્ષા માતાજી. ધન્યવાદ. યસ, તો શ્રેય એટલે લોંગ ટર્મ બેનિફિટ, એટલે શ્રેય એટલે કલ્યાણકારી. હવે અર્જુનજી અહીંયા પૂછે છે અને સુનિશ્ચિતમ, બ્રૂહી એટલે કૃપા કરીને, અને સુનિશ્ચિતમ એટલે કોઈ પણ એક વસ્તુ મને કહો. હવે ભગવાને પહેલા હવે અર્જુનજી અહીંયા ક્વેશ્ચન કરે છે કે ભાઈ પહેલા તમે મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? તો યચ્છ્રેય એટલે કલ્યાણકારી, પણ કેવું? મારી માટે લોંગ ટર્મ બેનિફિટ હોય એવું કલ્યાણકારી મને કહો. હવે અર્જુનજી જે છે એ મૂંઝાયેલા છે, એટલે એમને બધું જેને કહેવાય કે દ્વિઅર્થી લાગી રહ્યું છે. એકચ્યુઅલી તે ભગવાને બધું જ જેને કહેવાય ને કે સ્પષ્ટ શબ્દોમાં સમજાવ્યું છે, પણ અર્જુનજી મૂંઝાયેલા છે. એટલા માટે જેને કહેવાય ને કે અર્જુનજીને દ્વિઅર્થી વાળું બધું લાગી રહ્યું છે. એટલે ભગવાનને કહે છે કે ભાઈ મને તમે મારા માટે જે નિશ્ચિત હોય ને એ હવે મને કહો, કે ભાઈ, અને પાછું કેવું, બ્રૂહી એટલે કૃપા કરીને મને કહો. હવે એકચ્યુઅલી છે ને આ ભગવાનની એક આ યોજના છે કે એમને મૂંઝાયેલા રાખવા માંગે છે ભગવાન. મૂંઝાયેલા રે તો અર્જુનજી પ્રશ્ન પૂછે ને, એટલા માટે ભગવાન જે છે એમને મૂંઝાયેલા રાખવા માંગે છે. તો હવે જેને કહેવાય કે ભગવાને કર્મનો ત્યાગ કરવા માટે કહેલું, પણ બીજા અધ્યાયમાં ભગવાને કયા કર્મનો ત્યાગ કરવા માટે કીધેલું? કે ભાઈ સકામ કર્મનો ત્યાગ કરવા માટે કીધેલું. આપણે એ શ્લોક યાદ કરીએ તો 2.44 તમે કાઢો તો આપણે એ અધ્યાયમાં, બીજા અધ્યાયનો જેને કહેવાય ને કે ભગવાને કીધેલું ભોગેશ્વર્ય પ્રસક્તાનામ, અને એમાં આપણે વ્યવસાયાત્મિકા બુદ્ધિ, એ આપણે શ્લોક દ્વારા સમજાતા કે જો ભોગ અને ઐશ્વર્યમાં તું રચ્યો પચ્યો રહીશ તો જેને કહેવાય કે તું ભગવાનમાં મન એકાગ્ર કરી શકીશ નહીં. તો એટલે ભગવાને એને અર્જુનજીને સકામ કર્મનો ત્યાગ કરવા માટે કીધું. સકામ કર્મ એટલે કામ એટલે ઈચ્છા, અને સકામ એટલે કે ઈચ્છાઓ સાથે કરેલા કર્મ.
એટલે આ ભગવાન શેના માટે સમજાવ્યું હતું કે જ્યાં અર્જુનજીને ન લડવાના કારણો આપ્યા ભગવાનને કે ભાઈ મને કરુણા આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ, અનિશ્ચિતતા, એટલે આ બધા જે છે અર્જુનજીની શરીરની ઈચ્છાઓ માટેના હતા. અર્જુનજી અત્યારે ભગવાન અને એમના સંબંધને જેને કહેવાય ને કે જાણે વિસરી ગયા હોય એવી રીતે અર્જુનજી ન લડવાના કારણો જે છે એમની શરીરની ઈચ્છાઓ માટે આપ્યા હતા. એટલે ભગવાને એમને સમજાવ્યું હતું કે ભાઈ આ સકામ કર્મનો તું ત્યાગ કર. અને ઈચ્છા તો ભગવાનની હતી યુદ્ધ લડવાની, એટલે ભગવાન માટે કર્મ, યુદ્ધ ભગવાન માટે લડવાનું અર્જુનજીને કહી રહ્યા હતા. પણ તે છતાં પણ અર્જુનજીને જેને કહેવાય ને કે અર્જુનજી અહીંયા સમજે છે કે ભાઈ કર્મનો ત્યાગ કરવાનો છે, એટલે કે મારે યુદ્ધ લડવાનું નથી. એટલે અહીંયા હવે ભગવાનને પૂછી રહ્યા છે કે ભાઈ કર્મ, પહેલા તો તમે મને કર્મનો ત્યાગ કરવા કીધું હતું અને હવે પાછું ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો, તો હવે મને તમે કહો કે ભાઈ આ બધું શું થયું છે. એટલે કે મને એક જ નિશ્ચિત હોય ને એવું મને કહો. એટલે ભગવાને યુદ્ધનો ત્યાગ કરવા માટે કીધું જ નથી, ભગવાનના યુદ્ધના ત્યાગ માટે પણ કહ્યું નથી ને પાછું અર્જુનજી એવું સમજે છે કે ભાઈ યુદ્ધનો ત્યાગ કરી અને કર્મનો ત્યાગ એટલે કે ભાઈ બધું છોડી છાડી અને કે ભાઈ સંન્યાસ લઈ લો. અને કે ભગવાનને કહ્યું કે ભાઈ હું જતો રહીશ, એકાંતવાસ ભોગવીશ અને મારે કાંઈ યુદ્ધ લડવું નથી, અને હું તો વનમાં જઈ અને તપ કરીશ અને ભિક્ષા માંગીને પણ હું મારું ગુજરાન ચલાવી લઈશ, પણ મારે યુદ્ધ કરવું નથી. તો ભગવાને એમને આવો આદેશ આપ્યો નથી. યુદ્ધ કરવાનો, યુદ્ધના ત્યાગનો આદેશ કીધો નથી કે નથી સંન્યાસ લેવા માટે કીધું ભગવાને. તો અહીંયા અર્જુનજી જે છે હજી મૂંઝાયેલા છે, પણ ભગવાને આ સકામ કર્મનો ત્યાગ કરવા માટે કીધેલો અને બુદ્ધિયોગ આપ્યો હતો. બુદ્ધિયોગમાં શું ભગવાને કીધું હતું કે ભાઈ તું મારા ભગવાનમાં મન એકાગ્ર કરીશ તો આ બધી જે ઈચ્છાઓ જે છે એ તારી, અને જ્ઞાનમાં આવીશ તો તારી આ બધી ઈચ્છાઓ જે છે એને તું ગૌણ માનીશ, એટલે કે એ તું સ્વીકારીશ જ નહીં. તો આ રીતે ભગવાન કર્મના, એટલે આ જેને કહેવાય ને કે આ ક્વેશ્ચન માટે ભગવાને ચેપ્ટર 2માં સકામ કર્મનો ત્યાગ કરવા માટે કીધેલું, અને ચેપ્ટર 2માં કરુણા અને જ્ઞાનના વિષયમાં ભગવાને આત્માનું ગુણાતીત જ્ઞાન આપેલું, કરુણાનો જવાબ આપેલો ભગવાને. તો આત્માનું જ્ઞાન આપેલું અર્જુનજીને કે સગાવાલા જે પણ છે ભીષ્મ, ગુરુ, દ્રોણ, ભાઈ પાંડુઓ બધા પહેલા પણ હતા, અત્યારે પણ છે અને પછી પણ રહેવાના છે. કેમ કે યુદ્ધ ક્ષેત્રમાં અહીં જેટલા પણ શરીરો જે છે એ બધા વ્યક્તિગત આત્માઓ છે. ભણાશે તો પછી જૂના કપડા કાઢી અને પાછા નવા કપડા પહેરવાના છે, એટલે કે બધાને નવા શરીર મળવાના છે. તો અને ભગવાને એ પણ સમજાવ્યું હતું કે ભાઈ પાપી પ્રતિક્રિયાઓ માટે ભગવાને બુદ્ધિયોગ સમજાવ્યો હતો કે ભાઈ ભગવાનમાં મન એકાગ્ર કરીશ, ભગવાનના માટે, એટલે કે ભગવાનની ઈચ્છા હતી યુદ્ધ લડવાની, એટલે ભગવાનમાં મન એકાગ્ર કરીશ એટલે તું મારી ઈચ્છાને જો માન આપીશ તો પાપમાંથી છૂટી જઈશ, અને ભોગ ઐશ્વર્યમાં રચા પચા રહેશો તો ભવ બંધનમાંથી છૂટી નહીં શકો. એવું આ બુદ્ધિયોગ ભગવાને સમજાવ્યો હતો અર્જુનજીને. એટલે ભગવાન અહીં પરોક્ષ રીતે અર્જુનજીને કહેવા માંગે છે કે ભાઈ તું ક્ષત્રિય છે, તું તારા સ્વધર્મનું પાલન કરી અને કર્મ કર, એટલે કે યુદ્ધ કર. એટલે અહીંયા ભગવાન સ્વધર્મનું પાલન સમજાવી રહ્યા હતા કે તું ક્ષત્રિય છે, એટલે ભગવાનની ઈચ્છા, એટલે પરોક્ષ રીતે અર્જુનજીને એમ સમજાવી રહ્યા છે ભગવાન કે યુદ્ધ કરવાની ઈચ્છા ભગવાનની હતી. અને કૌરવોને, એટલે કે કૌરવો આતતાઈઓ કીધા છે ભગવાનને કે ભાઈ કૌરવોને સબક શીખવાડવાનો હતો, એટલે ભગવાને જેને કહેવાય ને કે કરુણા માટે આ જ્ઞાન આપેલું કે ભાઈ કરુણાને ત્યારે માનને નથી રાખી ભગવાને. આપણને ઘણીવાર કરુણા સારી લાગે, આપણને જેને કહેવાય ને કે કોઈને દુખી જોઈએ તો આપણને કરુણા આવે, આપણને દયા આવે, તો પણ ભગવાને અહીંયા કરુણાને માન્ય નથી રાખી, કેમ કે કૌરવોને સબક શીખવાડવાનો હતો કે કૌરવોને આતતાઈઓ કીધા છે કે કેટલા પેંતરા રચેલા પાંડવોને મારવા માટે અને પાંડવોને હેરાન કરવા માટે. હવે જેને કહેવાય કે આ સમાજમાં જે આપણે સારી રીતે જીવવા વાળા લોકો જે છે એને સારી રીતે જીવી શકે એના માટે ભગવાને જેને કહેવાય ને કે કરુણાને માન્ય નથી રાખી. આપણે એક ઉદાહરણ લઈએ, સપોઝ કે આપણે આ પાકિસ્તાન જે છે કે આપણે આટલા આતંકવાદી હુમલાઓ થાય છે અને આ બધું થતું હતું, જો નરેન્દ્ર મોદીએ આ જેને કહેવાય કે સર્જિકલ સ્ટ્રાઇક ન કરી હોત તો હજી પણ એ બધું જેને કહેવાય ને કે આતંકવાદી હુમલાઓ ને આપણે જે
બધા યુદ્ધના એંધાણ ને બધું ચાલુ જ રહ્યું હોત, કેવું બધું જેને કહેવાય ને કે સોપો પડી ગયો છે. એટલે ક્યારેક અમુક સિચ્યુએશનમાં હિંસા પણ જરૂરી છે. એટલે ભગવાને અહીંયા પણ હિંસાને માન્ય રાખી નથી. તો આપણે જોયું કે ભાઈ ચોથા અધ્યાયમાં પાછું ભગવાને સાથે જોડાયેલા કર્મ પણ આધ્યાત્મિક બની જાય છે, એ પણ જોયું આપણે. એટલે ભગવાનની ઈચ્છા હતી યુદ્ધ કરવાની, એટલે અર્જુનજીએ શું કરવાનું હતું કે ભાઈ ભગવાનના આદેશનું પાલન કરવાનું હતું, કર્મ કરવાનું હતું, યુદ્ધ કરવાનું હતું, અને એમાં અકર્મ કરવાનું હતું, કર્મમાં અકર્મ કરવાનું હતું. એટલે કે યુદ્ધ કરવાની ઈચ્છા ભગવાનની હતી એટલે એ અકર્મ થયું. એટલે ભગવાનના આદેશનું પાલન કરવાનું હતું કે ભાઈ તારે યુદ્ધ કરવાનું છે, તો ભગવાન માટે યુદ્ધ લડવાનું હતું. આટલું જ હતું. પણ જે અર્જુનજી મૂંઝાયેલા છે, એટલે જેને કહેવાય ને કે ક્વેશ્ચન પૂછે છે, અને ભગવાન એકચ્યુઅલી તો મૂંઝાયેલા રાખવામાં પણ માંગે છે. હવે ત્રીજા અધ્યાયમાં 17મો અને 18મા શ્લોકમાં પણ જેને કહેવાય ને કે કીધેલું હતું ભગવાને કે કર્મયોગ સમજાવ્યો હતો, અને એને જ્ઞાન પણ આપ્યું કે ભાઈ કેવી રીતે કર્મ કરવા જોઈએ. અને ભગવાને કીધું હતું કે જે આત્મામાં જ આનંદ પામે છે તેને માટે કશું કરવાનું રહેતું નથી. અને જેને કહેવાય ને કે આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને ન તો આવું કર્મ કરવાનું કોઈ કારણ હોય છે. એટલે જેને કહેવાય ને કે અર્જુનજી સમજી બેઠા કે ભાઈ બધું છોડી છાડી અને કર્મનો ત્યાગ કરવાનો છે. એટલે પણ અહીંયા જે ભગવાન છે એમને સમજાવી રહે છે કે સકામ કર્મો એટલે કે શરીરની ઈચ્છાઓ માટે જે તું ન લડવાના કારણો આપી રહ્યો છે, એના માટે જેને કહેવાય ને કે તું એ બધું છોડી દે અને જ્ઞાનમાં સ્થિત થા, એવું ભગવાન અહીંયા અર્જુનજીને સમજાવી રહ્યા છે. તો કર્મમાં અકર્મ કરવાનું અર્જુનજીને સમજાવી રહ્યા, પણ અર્જુનજીને બધું જેને કહેવાય ને કે મૂંઝાયેલા છે એટલે બધું દ્વિઅર્થી લાગે છે. તો અહીંયા આપણને બાજુમાં શ્રીલા પ્રભુપાદનો પણ ખૂબ સુંદર ફોટો છે, અને ફોટામાં જેને કહેવાય ને કે કેટલા એમનું આખું જીવન કૃષ્ણમય રહ્યું. કર્મમાં કર્મ કરે રાખ્યા, અને જેને કહેવાય ને કે કર્મમાં અકર્મ કર્યા, ભક્તિમય યુક્ત કર્મ કર્યા. કેટલું સુંદર દ્રષ્ટાંત આપણને જેને કહેવાય ને કે આપણે લઈએ તો આવા આચાર્યો, જો કે આવા વેડલાઓને છે ને ભગવાન જન્મ આપતા નથી, એ ભગવાન મોકલતા હોય છે એમને. આપણા જેવા લોકો માટે ભગવાન મોકલે છે, એમના પ્રતિનિધિઓને ભગવાન મોકલતા હોય છે. અને જેને કહેવાય કે કેટલું સુંદર રીતે આપણને ભગવદ્ ગીતા આપીને ગયા, કેટલી સરળ રીતે સમજાય એવી ભગવદ્ ગીતા જેને કહેવાય કે આપણને આપીને ગયા શ્રીલા પ્રભુપાદ. તો આ એમનું દ્રષ્ટાંત જે ખૂબ જેને કહેવાય ને કે સુંદર, એટલે કે જેને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થઈ ચૂક્યું છે એ તરત જ ભક્તિ સેવામાં લાગી જાય છે. તો ભગવાન પણ ઈચ્છે છે કે અર્જુનજી મારી ઈચ્છાને જાણે કે મારે શું કરવું છે. પછી ચોથા અધ્યાયના 33મા શ્લોકમાં ભગવાને કીધું હતું કે હે પરંતપ, ધનનો ત્યાગ કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. ત્યાગ બુદ્ધિથી કરેલા કર્મની સમાપ્તિ અધ્યાત્મ જ્ઞાનમાં થાય છે. તો ભગવાને આપણને સમજાવ્યું હતું કે દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ વધારે સારો છે. તો ભગવાનને કીધેલું કે ભાઈ દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ કીધું. એટલે ચોથા અધ્યાયમાં આપણે અલગ અલગ યજ્ઞોના પ્રકાર પણ જોયા હતા, અને સમસ્ત યજ્ઞનો મેઇન હેતુ શું હતો કે ભાઈ ઇન્દ્રિય નિગ્રહ કરીને, એટલે કે ઇન્દ્રિયનો ને કંટ્રોલમાં કરી અને જ્ઞાનમાં સ્થિત થવાનું. એટલે કે જ્ઞાન લઈ અને પછી ભૌતિક દુઃખોમાંથી છૂટી અને પરમેશ્વરની દિવ્ય પ્રેમમય સેવામાં લાગવાનું છે. એટલે અહીંયા પણ અર્જુનજીને પણ ભગવાનની ઈચ્છાને માન આપવાનું હતું. પછી 42મા ચોથા અધ્યાયના 42મા શ્લોકમાં ચોથા અધ્યાયના 42મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે ભારત, અજ્ઞાનને લીધે તારા હૃદયમાં ઉત્પન્ન થયેલા આ સંશયને જ્ઞાનની તલવારથી કાપી નાખીને યોગમાં સ્થિર થઈને ઉઠ અને લડ. તો અહીં ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે જે તું લડવાના કારણો આપી રહ્યો છે એ તારું અજ્ઞાન છે, કે તું તારી શરીરની ઈચ્છાઓ માટેની આ કારણો આપી રહ્યો છે. તો અને અજ્ઞાનમાંથી બહાર લાવવા માટે ભગવાન કહે છે કે આ યોગમાં સ્થિર થા. યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે ભગવાન સાથે જોડાણ કરવું. યસ, ખૂબ સરસ માતાજી. સોનલ માતાજી બોલ્યા ને? જી.
તો યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. એ આપણે લેવલ 1 માં પણ ખૂબ સરસ રીતે જોઈ ગયા છીએ. અને આ ભગવદ્ ગીતાના જ્ઞાનને ભગવાને યોગ કીધો છે. આખી ભગવદ્ ગીતામાં ભગવાનને કેવી રીતે પામવા અને ભક્ત એના ઉપર ભગવાને ખૂબ જ જેને કહેવાય ને કે ભાર મૂક્યો છે. આખી ભગવદ્ ગીતામાં તમે જોજો કે ભક્તિ યોગ, ભક્ત અને ભગવાનને કેવી રીતે પામવા એના ઉપર ભાર મૂક્યો છે. એટલે ભગવાને આ આખા જ્ઞાનને યોગ કીધો છે. તો આ રીતે ભગવાન અર્જુનજીને સમજાવી રહ્યા છે કે ભાઈ આ અજ્ઞાનમાંથી બહાર આવ, અને ભગવાન કહે છે કે આ યોગમાં સ્થિર થા અને ઉઠ અને લડ. વારે વારે ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે કે ભાઈ ઉઠ અને લડ. તો અધ્યાય 2 માં ભગવાને ખૂબ સરસ આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું, આત્માના ગુણધર્મો પણ સમજાવ્યા, દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ દ્વારા કર્મ કરવા જોઈએ એટલે કે બુદ્ધિ યોગ આપ્યો આપણને. એ પછી દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ ક્યારે થશે કે જ્યારે ભગવાનમાં મન એકાગ્ર આપણે કરીશું ત્યારે દ્રઢ સંકલ્પયુક્ત બુદ્ધિ થશે, દ્રઢતા આવશે આપણી બુદ્ધિમાં અને આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરી શકીશું. હજી પણ અર્જુનજી જે છે મૂંઝાયેલા છે. પછી 3જા અધ્યાયમાં કર્મનું જ્ઞાન આપ્યું અને ભગવાને સમજાવ્યું કે ભાઈ કર્મના ફળનો ત્યાગ કરવા કહ્યું અને નિષ્કામ કર્મ કરવા માટે કહ્યું. એટલે કે આ યુદ્ધના પરિણામનું ફળ જે છે એ ભગવાન ઉપર છોડી દેવા માટે અર્જુનજીને સમજાવી રહ્યા છે. પણ હજી જેને કહેવાય ને કે અર્જુનજી હજી મૂંઝાયેલા છે અને ભગવાન જે છે એમને મૂંઝાયેલા રાખવા મથે છે કે 11મા અધ્યાય સુધી જેને કહેવાય ને કે ભગવાન અર્જુનજીને મૂંઝાયેલા રાખે છે. અને 11મા અધ્યાયમાં પછી જ્યારે કહેવાય ને કે વિરાટ રૂપનું દર્શન કરે છે એ પછી અર્જુનજીનો જે મોહ જે છે એ દૂર થાય છે. અને એ પછી જેને કહેવાય કે મોહ દૂર થયા પછી એ જ્ઞાનમાં સ્થિત થાય છે અને પછી લડવા માટે તૈયાર થાય છે. અને જેને કહેવાય કે ભગવાને કીધું કે 4થા અધ્યાયમાં પાછું ભગવાને સમજાવ્યું, એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું અને કહ્યું કે ભાઈ હું અજન્મા છું, હું અવ્યય આત્મા છું એટલે કે અવિનાશી આત્મા છું, મારા જન્મો અને કર્મો દિવ્ય છે, હું પ્રકૃતિનો કંટ્રોલર છું અને સંભવામી આત્મમાયા, હું મારી ઈચ્છાથી પ્રગટ થાઉં છું અને મારી ઈચ્છાથી હું આવું છું. આટલું બધું સ્વરૂપનું દર્શન કરાવ્યા પછી પણ જેને કહેવાય કે અર્જુનજી મૂંઝાયેલા છે, આટલું બધું કયા પછી પણ એટલે ભગવાન એમને કહી રહ્યા છે કે ભાઈ મારી દિવ્ય પ્રકૃતિને પામશે તેઓ મને શરણાગત થશે અને મારા સનાતન ધામને પામશે. એટલે અર્જુનજીને પરોક્ષ રીતે ભગવાન કહી રહ્યા છે કે ભાઈ તું પરિણામ જે યુદ્ધનું પરિણામ જે છે એનું ફળ મારી ઉપર છોડી દે, યુદ્ધના પરિણામની તું ચિંતા નહીં કર, તું ખાલી મને જેને કહેવાય કે મારી ઈચ્છાને માન આપ અને યુદ્ધ લડ. પણ અર્જુનજી મૂંઝાયેલા છે, સમજી નથી શકતા. એટલા માટે પણ ભગવાનને તો ખબર હતી કે ભાઈ આ હું ધરાતલ ઉપરથી હું અહીંયા હવે મારો જવાનો ટાઈમ થઈ ગયો છે, આ યુદ્ધ પૂરું થશે, હું મારો જેને કહેવાય ને કે હું મારે ધામમાં પરત જવાનું છે અને એ પછી કળિયુગ સ્ટાર્ટ થાય છે અને જેને કહેવાય કે સમાજમાં કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય તો આવા આતતાઈઓ પેદા થશે કૌરવો જેવા, અને આપણા માટે જેવા થઈ અને ભગવાને કે જ્ઞાન આપીને ગયા ભગવદ્ ગીતાનું. એટલે ભગવાન જે છે અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે અને અર્જુનને મૂંઝાયેલા રાખ્યા છે. અને અર્જુન મૂંઝાયેલા હોય તો પ્રશ્ન પૂછે ને આગળ પ્રશ્નો પૂછે, અને આ આખું ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે પ્રશ્ન જવાબ દ્વારા આખું જેને કહેવાય ને કે આપણને જ્ઞાન મળેલું છે. તો ભગવાન આ લવ લેટર આપણા માટે પ્રેમ પત્ર આપીને ભગવાને ગયા અને આવનારી પેઢીઓમાં પણ હજી આ જ્ઞાનને લેશે તો ભગવાને આ જ્ઞાન આપી શકે એના માટે ભગવાને મૂંઝવેલા રાખ્યા છે. એટલે આ ભગવાનની જ યોજના છે. આ એક જેને કહેવાય ને કે તો આપણે જે છીએ તો આપણે જેને કહેવાય ને કે આપણા ભવિષ્ય માટે, આપણી સિક્યોરિટી માટે આપણે કેટલી બધી જાતની યોજનાઓ બનાવતા હોઈએ છીએ, આપણે કેટલું લાઈફનું પ્લાનિંગ કરતા હોઈએ છીએ, પણ ભગવાનને પામવા માટેનું ક્યારેય પ્લાનિંગ કરતા નથી. તો આ પ્લાનિંગ આપણે જેને કહેવાય ને કે જેવું જીવન જીવ્યા હોઈશું એવું આપણને આગળનું શરીર મળશે, આપણો જેને કહેવાય કે આપણી ઉચ્ચ ગતિ એ રીતે થાય છે. તો આપણે એક જેને કહેવાય ને કે સિમ્પલ સમજવાનું છે કે આપણે જેવા વિચારો કરીએ છીએ, આપણા થોટ્સ જે છે એ આપણા કર્મોમાં પ્રગટ થાય છે.
તો આ ખૂબ જરૂરી છે કે આપણા જે થોટ્સ આપણું જો ભગવાનમાં ખાલી મન એકાગ્ર કર્યા ભગવાનમાં જ મન એકાગ્ર હશે તો આપણે ભગવાનના વિચારો જ કરીશું અને આખું જીવન જે છે એ ભગવાનમય કરશું. આપણે 8મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજીશું આ કે આખું જીવન જેવું જીવ્યા હોઈશું એવું શરીર જેને કહેવાય ને કે આપણને પ્રાપ્ત થશે. તો આપણા થોટ્સ જે છે, આપણા વિચારો જે છે એ આપણા કર્મોમાં પ્રગટ થાય છે. વારંવારના કર્મો છે એ આપણી આદત બનતી જાય છે. આપણે ઘણીવાર જેને કહેવાય કે એકની એક મિસ્ટેક જો વારંવાર કરતા હોઈએ તો આપણે જેને કહેવાય ને કે જાગી જવું જોઈએ. કેમ કે એટલે કે આપણી જે મિસ્ટેકો હોય એને જો આપણે બીજી વાર ત્રીજી વાર કરીએ તો ઠીક છે, પણ જ્યારે ચોથી વાર થાય ત્યારે એમ સમજી લેવાનું કે ભાઈ એ આદત બની ગઈ છે આપણી. તો વારંવારના કર્મો આપણી આદત બને છે અને આદતો આપણું ચરિત્ર બનાવે છે અને પાત્રતા આપણી નિયતિ નક્કી કરે છે. એટલે આપણું ચરિત્ર જે છે આપણે નિયતિ નક્કી કરે છે. તો આપણે આજકાલ જેને કહેવાય કે આપણું ફોકસ જે છે ને એ આપણી પર્સનાલિટી ઉપર કરતા હોઈએ છીએ. એકચ્યુઅલી આપણે કેરેક્ટર ઉપર આપણે ફોકસ કરવું જોઈએ, પણ આજકાલ જેને કહેવાય કે પર્સનાલિટી ઉપર ફોકસ જતું હોય છે. આપણું ચરિત્ર કેવી રીતે નક્કી થાય છે? આપણું વાણી, આપણું વર્તન, આપણો વ્યવહાર કેવો છે એ પ્રમાણે આપણું ચરિત્ર નક્કી થતું હોય છે. પણ આપણે જેને કહેવાય ને કે આપણે પર્સનાલિટી ઉપર ફોકસ કરીએ છીએ કે આપણે કેવા દેખાઈએ છીએ, આપણે કેવું પહેરી ઓઢીને સારું ફરશું તો આપણે સારા લાગશું બધાને. તો આ જે કહેવાય ને કે મેન્ટાલિટી અને જે થોટ્સ આવી ગયા છે એ જેને કહેવાય કે સ્માર્ટનેસમાં આપણે જેને કહેવાય કે સ્ટેટસમાં ગણાય છે, તો એ ખોટું છે. તો આપણે આપણું જેને કહેવાય કે ફોકસ કેરેક્ટર ઉપર કરવું જોઈએ. એ પછી તો એટલે આ રીતે જેને કહેવાય ને કે આ યોગ્ય દિશામાં પગલાં કેવી રીતે લેવાને એ આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાને આપણને સમજાવ્યું છે. તો આત્મા સાક્ષાત્કાર તરફ લઈ જતા માર્ગો જગતભરની જટિલતાઓ સબર છે. તો મુક્તિ, સ્વતંત્રતા અને શુલે શાંતિ અને શાંતિ સભર જીવન તરફ દોરી જતા પગલાં છે. આ અધ્યાયમાં જે છે ભગવાન આપણને ખૂબ સરસ રીતે સમજાવશે. તો અર્જુનજી જે છે હજી પણ મૂંઝવણમાં છે. તો કેમ કે ભાઈ અર્જુનને મૂંઝવણમાં રાખવાની ભગવાનની યોજના છે. એ શેના માટે છે? કે આપણા લાભ માટે છે. આપણને જ્ઞાન મળે એટલા માટે ભગવાને મૂંઝવેલા રાખ્યા છે અર્જુનજીને. એટલે જેને કહેવાય કે અને ભગવાન સમજાવી રહ્યા છે કે ભાઈ તું આ અધ્યાયમાં કર્મ અને ત્યાગ એકબીજાના વિરોધી નથી, એવું આ અધ્યાયમાં ભગવાન આપણને સમજાવશે કે કર્મ તો કરતા જ રહેવાનું છે, પણ કર્મના ફળનો ત્યાગ કરવાનો છે. એ આપણે આજે આ અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજીશું. તો આ ખૂબ જેને કહેવાય ને કે અર્જુન વિચારે છે કે જ્ઞાન સાધનાનો ત્યાગ સૂચવે છે અને તે જ્ઞાન અને કર્મ પ્રકાશની જેમ અને અંધકાર વિરોધાભાસી છે. જો કે કૃષ્ણ ભાર મૂકે છે કે જ્ઞાનમાં વ્યક્તિએ પણ કર્મ કરવું જોઈએ. તો જ્ઞાનમાં રહી અને કર્મ કરવા જોઈએ. આપણે ચોથા અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાતા આપણે ઓલા જે કારનું દ્રષ્ટાંત અને ગુરુજીનું દ્રષ્ટાંત જોઈ અને આપણે કર્મમાં અકર્મ કેવી રીતે કરવા એ આપણે ખૂબ સરસ રીતે સમજાતા. તો આ ખૂબ જરૂરી છે કે જ્ઞાનમાં રહી અને પછી કર્મ કરવા જોઈએ. તો આજનો અધ્યાય છે ખૂબ સરસ રીતે ભગવાને સમજાવ્યો છે. કર્મ જે છે એ આપણી ચોઈસ પ્રમાણે એમાં આપણી ચોઈસ આપેલી છે ભગવાને. તો કર્મ આપણે આપણી ચોઈસ મુજબ કરતા રહેવું જોઈએ. અને એટલે આખું ખૂબ સરસ જેને કહેવાય ને કે આજે ખૂબ ડિટેલમાં કર્મ અને સમજવાના છે. તો અર્જુનજીની મૂંઝવણ જે છે, ઇન્દ્રિય પ્રવૃત્તિ માટે કર્મ છોડી દેવા જોઈએ. આપણે સમજીશું. અત્યારે થોડું સસ્પેન્સ રાખીએ, આપણે શ્લોકો તરફ જઈએ. આપણે શ્લોકોમાં આ બધા પોઈન્ટને આપણે કવર કરી લઈશું. તો અર્જુનજી પૂછે છે કે ભાઈ ભક્તિયુક્ત ભગવાને પૂછે છે કે ભાઈ ભક્તિયુક્ત કર્મ કરવું સારું કે કર્મનો ત્યાગ કરવું સારું? આ ભગવાને અર્જુનજીએ પહેલા શ્લોકમાં પૂછ્યું. તો આગળ જોઈએ કે ભગવાન હવે શું કહે છે. તો બીજો જે શ્લોક જે છે એ ભગવાને કીધું કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે, ભગવાને કીધું. હવે ભગવાને અહીંયા જેને કહેવાય ને કે લગભગ બધા શ્લોકમાં છે ને ભગવાને સિક્કાની બે બાજુને સમજાવી છે.
એવું નથી રાખ્યું ભગવાને કે એક બાજુ સમજાવી હોય ને સિક્કાની બીજી બાજુ ન સમજાવી હોય, કે બીજી બાજુ સમજાવી હોય ને પહેલી બાજુ ન સમજાવી હોય. ભગવાને કિંતુ પરંતુ રાખ્યું જ નથી. ભગવાને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ બધા શ્લોકોમાં એટલું સરસ રીતે આમ કહી દીધું છે ને કે પછી આપણને આમ જેને કહેવાય કે આપણને આમ દિશા મળી જાય કે નહીં, આ ભક્તિયુક્ત કર્મ કરવા શ્રેષ્ઠ છે. ભગવાને અહીંયા કહી દીધું આપણને. અને ભગવાને અહીંયા શું કીધું? સંન્યાસઃ કર્મયોગશ્ચ. તો સંન્યાસ એટલે શું? તો એ આપણે ખૂબ સરસ સમજવાનું છે. પહેલો શબ્દ જે છે એ સંન્યાસ. તો સંન્યાસ એટલે આપણે સકામ કર્મોનો ત્યાગ કરવાનો છે. સકામ કર્મ એટલે શું? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સકામ કર્મો આપણે ખૂબ સરસ રીતે સમજ્યા છે. કર્મ, વિકર્મ, અકર્મ, સકામ કર્મ. હરે કૃષ્ણ. કોણ કહેશે સકામ કર્મ એટલે શું? હું બોલું માતાજી? જી માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, આપણે જે કઈ કર્મ કરીએ તેનું ફળની આશા હોય, આશા રાખીને કર્મ કરીએ તેને સકામ કર્મ કહેવાય. યસ, ખૂબ સરસ માતાજી. તો આપણે જેને કહેવાય ને કે સકામ કર્મ એટલે ઈચ્છા સાથે કરેલા કર્મો. કામ એટલે ઈચ્છા. આ જો કર્મોના પ્રકારો છે ને ખૂબ સારી રીતે સમજવાના છે. જો આ નહીં સમજીને ને તો પછી આપણે જેને કહેવાય ને કે આગળના જે અધ્યાયો જે છે ને એ સમજાશે જ નહીં વધારે સારી રીતે. તો આ સમજવું ખૂબ જરૂરી છે. ને ભગવાને પણ કીધું છે કે કર્મની આંટી ગૂંટીને સમજી લેવી એ ખૂબ જરૂરી છે. આંટી ગૂંટી કીધી છે ભગવાને. તો સકામ કર્મનો ત્યાગ કરીએ, ભૌતિક ઈચ્છાઓનો જો ત્યાગ કરીએ તો ભગવાનની છે ને બધી વ્યાખ્યાઓ અલગ છે. ભગવાનની બુદ્ધિમાનની વ્યાખ્યા પણ અલગ છે. ભગવાનમાં મન એકાગ્ર કરે છે તો એને ભગવાને બુદ્ધિમાન કીધો છે. પણ આપણી બુદ્ધિમાનની વ્યાખ્યા શું હોય કે કોઈ માઉન્ટ એવરેસ્ટ સર કરી લે, અથવા તો પછી કોઈ IAS ઓફિસર બની જાય, એન્જિનિયર બની જાય, ડોક્ટર બની જાય, તો એવા બધાને આપણે બુદ્ધિમાન કહેતા હોઈએ છીએ. પણ જેને કહેવાય ને કે ભગવાનની જે બધી વ્યાખ્યાઓ જે છે ને એ જેને કહેવાય ને કે ટોટલી ડિફરન્ટ છે. આપણે ભૌતિક જગતની વ્યાખ્યા જોઈતા હોઈએ છીએ કે આપણે ભૌતિક દ્રષ્ટિથી વિચારીને આપણે જોતા હોઈએ છીએ, પણ ભગવાનની વ્યાખ્યાઓ છે એ બધી અલગ છે. તો સંન્યાસ એટલે કે જેને કહેવાય ને કે સકામ કર્મોનો ત્યાગ કરવાનો છે, ભૌતિક ઈચ્છાઓનો ત્યાગ કરવાનો છે. અને આ ભૌતિક જગતમાં આપણે જે પણ ભગવાનના કર્મ સિવાયના જે પણ કર્મો કરીએ છીએ ને એ બધા સકામ કર્મોમાં જ આવે. અને જેને કહેવાય ને કે હજી આપણે આખો અધ્યાય ખૂબ સરસ રીતે સમજીશું. તો જેને કહેવાય કે હવે આપણને બધાને ખબર છે કે સકામ કર્મ એટલે કે ભૌતિક ઈચ્છાઓ છે એ ભવબંધનનું કારણ છે. આપણે લેવલ 1 માં પણ સરસ રીતે સમજ્યા અને લેવલ 2 માં પણ જેને કહેવાય ને કે અત્યાર સુધીના અધ્યાયમાં આપણે સમજી ગયા કે ભાઈ સકામ કર્મો જે છે, ભૌતિક ઈચ્છાઓ જે છે એ ભવબંધનનું, જન્મ મૃત્યુના ચક્રમાં રહેવાનું કારણ છે સકામ કર્મો. તો જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે એ આપણી વાસ્તવિક સમસ્યા છે ભૌતિક જગતની. તો જેટલી આપણી ભૌતિક ઈચ્છાઓ વધારે એટલું આપણું ભવબંધનમાં જકડાયેલા રહેવાનો સમય વધારે, એટલો સમય આપણો લાંબો. તો આ જેને કહેવાય ને કે આ નવા શરીરો પ્રાપ્ત આપણને થયા જ કરશે અને આ જાયન્ટ વ્હીલમાં આપણે ફર્યા જ કરીશું અને નવા કપડા પહેરવાના પાછા અલગ અલગ જન્મોમાં, અને પાછા જેને કહેવાય ને કે A ફોર એપલ, B ફોર બી ને C ફોર કેટ કરતા રહેવાનું. તો આ ખૂબ જેને કહેવાય કે આ વાસ્તવિક સમસ્યા છે આપણી. એટલે ભગવાન અહીંયા કહે છે કે ભાઈ કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. કર્મનો ત્યાગ એટલે આપણે અર્જુનજીએ સંન્યાસ લઈ લેવાનો કે ભાઈ બધું છોડી છાડી અને જતું રહેવાનું, અને ભગવાનને કહી દીધું કે ભાઈ હું ભિક્ષા માંગીને પણ ખાઈ લઈશ. પણ અહીંયા ભગવાન હવે અર્જુનજીને સમજાવે છે કે ભાઈ કર્મના ત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. ઘણા એવા સંન્યાસી ને યોગીઓ પણ છે કે આગળ આપણે સમજીશું. તો આ ભાગવતમનો ખૂબ જેને કહેવાય કે સુંદર શ્લોક પણ છે. સ્કંદ 5માં અને અધ્યાય 5માં 4 થી 6 શ્લોકોમાં સમજાવેલું છે કે લોકો ઇન્દ્રિય તૃપ્તિ પાછળ એટલા પાગલ છે કે જાણતા નથી કે કલેશમય શરીર તેમના પૂર્વના સકામ કર્મોના ફળ રૂપે મળેલું છે, અને શરીર ઓલવેઝ કષ્ટ આપ્યા જ કરે છે. કોઈને મૃત્યુનું દુઃખ જોઈતું નથી, કોઈને પ્રોબ્લેમ જોઈતા નથી, બધાને જેને કહેવાય ને કે કોઈને ઘડપણ જોઈતું નથી. પણ
જેને કહેવાય કે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિ જે છે, કોઈને રોગ પણ જોઈતા નથી, પણ તે છતાં પણ જેને કહેવાય કે શરીરમાં આવે છે. તો આમાંથી છૂટવાનો એક જ માર્ગ છે કે ભક્તિમય કર્મ, કૃષ્ણ ભાવના મૃત કર્મ. તો આપણે જેને કહેવાય કે સમજાતા કે આપણે ગમે એટલી ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાની જેને કહેવાય ને કે કોશિશ કરીશું, પણ આર્ટિફિશિયલી એટલે કે કૃત્રિમ રીતે જેને કહેવાય કે આ ઇન્દ્રિયો જે છે કંટ્રોલમાં રહેવાની નથી, કેમ કે મન ચંચળ છે. પણ આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું અને ભક્તિયુક્ત કર્મ કરીશું, જેમ જેમ આપણે મહામંત્રના જાપ કરતા જઈએ, ભગવાનમાં આપણે ભગવદ્ ગીતા વાંચીએ, ભગવાનમાં મન એકાગ્ર કરીએ, ભગવાનની નવધા ભક્તિમાં આપણે મનને પરોવીએ, તો આ મન જે છે કંટ્રોલમાં આવે છે. તો ભગવાને અહીંયા ખૂબ સરસ રીતે સમજાવ્યું કે આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. ભગવાને કોઈ કિંતુ પરંતુ જેવું રાખ્યું જ નથી. ભગવાને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ કહી દીધું કે ભાઈ ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. પણ આપણે જેને કહેવાય ને કે આપણે મનને જેટલી, આપણે મન જે છે ને એ સ્પ્રિંગ જેવું છે, આપણે સ્પ્રિંગને જેટલી દબાવીએ એટલી વધારે ફોર્સથી ઉપર આવે. તો આ રીતે આપણે સમજવાનું છે કે જેમ જેમ ભક્તિમાં આસક્તિ દ્રઢતા આવતા જશે, તેમ તેમ આપણી ચેતના શુદ્ધ થતી જશે અને આપણો સરળ જેને કહેવાય ને કે ભગવાને કેટલો સરળ રસ્તો કરી આપ્યો છે આપણને. તો આપણા માટે એમને ખબર હતી ભાઈ કે ભાઈ કળિયુગમાં જેને કહેવાય ને કે મારા બાળકો બહુ કઠિન કામ નહીં કરી શકે, એટલે ભગવાન જેને કહેવાય ને કે ભક્તિ યોગ આપીને ગયા છે આપણા માટે. તો આપણે કેમ વૈષ્ણવ ભક્તિ, આપણે વૈષ્ણવ ભક્તો જે છે એ ભગવાનના સાકાર રૂપની કેમ સેવા કરીએ છીએ, તો આ ખૂબ જરૂરી છે. તો આપણે આ ભગવાનની સાકાર રૂપની સેવા કેમ કરીએ છીએ કે હવે આ જે છે માયાવાદી સંન્યાસીઓ એટલે કે ભાઈ બધું ઘર બાર છોડી અને જેને કહેવાય ને કે સંન્યાસી યોગીઓ જે હોય છે એ ભગવાનને પામવા માટે નીકળતા હોય છે, એટલે કે બધું છોડી દેવાનું, એટલે કે આ ભૌતિક આસક્તિ બધી છૂટી જાય. અને એટલે કે જ્ઞાન યોગ થયો કે ભાઈ જ્ઞાનમાં સ્થિત થવા માટે આ ઘર બાર છોડી, ભૌતિક આસક્તિઓ છોડી અને પછી એટલે એ બધા માયાવાદી સંન્યાસીઓ. પણ ભગવાન જે કહે છે કે ભક્તિમાં વૈષ્ણવ સંન્યાસીઓ જે હોય છે એ આ ભક્તિયુક્ત કર્મ કરે છે અને ભગવાનને પામવા માટે આગળ વધે છે. તો આ બેમાં ફરક શું છે એ સમજાવ્યો છે. તો ભગવાન કહે છે કે ભક્તિયુક્ત કર્મ કરો, જેવા કે ભાઈ આપણે મહામંત્રનો જાપ ને જેમ જેમ ભક્તિયુક્ત કર્મ કરતા જઈએ તેમ તેમ જેને કહેવાય ને કે શુદ્ધિકરણની પ્રક્રિયા જે છે એ આપોઆપ જેને કહેવાય ને કે થઈ જાય છે. જેમ જેમ આપણે ભક્તિમાં આગળ વધીએ, જેમ જેમ આપણે મહામંત્રના જાપ કરતા જઈએ, જેમ જેમ વધારે મહામંત્રના જાપ કરતા જઈએ, એમ એમ આપણા શરીરના કલ્મશો ઓછા થતા હોય છે, આપણા કર્મો બળે છે. તો આ રીતે જેને કહેવાય ને કે શુદ્ધિકરણની પ્રક્રિયા જેને કહેવાય ને કે આપોઆપ થાય છે. પણ આ જે સંન્યાસીઓ કે યોગીઓ જે હોય છે એમને બહુ જેને કહેવાય ને કે બહુ આ અઘરો છે આ રસ્તો જે છે અઘરો છે. તો ભગવાન કહે છે કે આત્માની સ્થિતિમાં કર્મ કરવું જોઈએ. તો કૃષ્ણ ભક્તિયુક્ત કર્મ એવું છે કે મનુષ્યને આપોઆપ સકામ કર્મના ફળમાંથી મુક્ત કરે છે. એટલે કે ખાલી જ્ઞાન લેવું જરૂરી નથી. જ્યાં જ્ઞાન યોગ, ભલે જ્ઞાન લઈશું, ગમે તેટલું જ્ઞાન લઈશું, ગીતાના શ્લોકો મોઢે બોલતા થઈ જઈશું, પણ જ્યાં સુધી આ ભગવાનની ભક્તિમાં, ભગવાનના સાકાર રૂપમાં આપણે જેને કહેવાય કે નવધા ભક્તિમાં સ્થિર નહીં થઈએ ત્યાં સુધી આ બધું નકામું છે, ખાલી જ્ઞાન પણ નકામું છે. તો ભગવાનની ભક્તિમય સેવામાં આપણે લાગવાનું છે. તો અને ખાલી સકામ કર્મનો ત્યાગ કરશું તો પણ બદ્ધ જીવનનું જેને કહેવાય ને કે હૃદય ખરેખર શુદ્ધ થતું નથી, ખાલી જ્ઞાનથી પણ હૃદય શુદ્ધ થતું નથી. તો આ સંન્યાસીઓ જે છે મૂળ શોધવાનો પ્રયત્ન કરે છે અને મૂળ ક્યાં છે એ ખબર જ નથી. પણ આ જે વૈષ્ણવ સંન્યાસીઓ જે હોય છે એ ભક્તિયુક્ત કર્મ ભગવાને કીધું એટલે એમાં લાગી જાય છે. એમને ખબર છે કે ભાઈ આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે, એ એમને ખબર હોય છે. પણ અહીંયા તો જ્યારે કે ભાઈ વૃક્ષના મૂળને શોધવાનો પ્રયત્ન કરે છે, આ બાજુ માયાવાદી સંન્યાસીઓ જે છે એ મૂળ શોધવાનો પ્રયત્ન કરે છે. પણ આપણે તો કેવું કે ભાઈ વૈષ્ણવ સંન્યાસીઓ હોય એ ઝાડના મૂળને પાણી આપવાનું છે, એ આપણને ખબર છે કે આપણે ભગવાન કૃષ્ણ જે છે પૂર્ણ પુરુષોત્તમ છે અને આપણે ઝાડને મૂળમાં પાણી આપવાનું છે. તો આ જે
પ્રક્રિયા જે છે, સંન્યાસીઓની જે પ્રક્રિયા જે છે એમાં જેને કહેવાય ને કે આત્મા પ્રક્રિયા પદાર્થથી અલગ થવાની છે. એટલે પદાર્થ એટલે કે આપણે શરીરથી અલગ થવાની પ્રક્રિયા છે. એટલે શરીરથી આત્માને અલગ કરવો અને જ્ઞાનમાં સ્થિત થવું, એવા બધા યોગી સંન્યાસીઓ અત્યારે પણ જોવા મળે છે કે જેને કહેવાય ને કે આ જ્ઞાન યોગમાં આવી અને પછી ધ્યાનમાં બેસે અને પછી આત્માને અને શરીરને અલગ જેને કહેવાય કે કરવાની પ્રક્રિયા જે છે એ કરતા હોય છે. પણ એ પ્રક્રિયા જે છે એ પણ ખૂબ અઘરી છે, કષ્ટદાયક છે. તો હવે જે 6ઠ્ઠો અધ્યાય આવશે એ ખૂબ સરસ ભગવાન અષ્ટાંગ યોગ સમજાવશે, પણ એ પણ ભગવાન કહેશે કે અષ્ટાંગ યોગ પણ અઘરો છે. અર્જુન પણ એનો સ્વીકાર કરે છે કે એ અઘરો છે. આપણે ધીરે ધીરે જાણીશું બધું. તો શરીરથી આત્માને અલગ પાડવાની પ્રક્રિયા છે અને અઘરી છે. પણ ભક્તિમાં તો કૃષ્ણને સમર્પિત થવાનું છે અને એમાં અપાર આનંદ છે. જેને કહેવાય કે આપણે તમે જોજો, ભગવાનનું કોઈ પણ કામ કરશો ને તમે, એટલો આનંદ આવશે કે જેને કહેવાય કે આમ અંદરથી આપણને એમ થાય કે ના, આપણે કરવું જોઈએ. તો ભક્તિ સેવામાં ઇન્દ્રિયો ભગવાનમાં જ રોકાયેલી હોય છે અને ભગવાનની પ્રત્યક્ષ સેવાનો આનંદ કેટલો હોય, જે કરે એને જ ખબર પડે. તો અનેક જન્મ પછી એ પ્રાપ્ત થાય છે. અને ભક્તિ સેવામાં તો મનુષ્ય આ જ જન્મમાં ભગવાનની દિવ્ય પ્રકૃતિને પામી શકે છે. તો માયાવાદીઓ જે છે આ સાંખ્ય સિદ્ધાંત ઉપર જાય છે. તો સાંખ્ય સિદ્ધાંત એટલે શું કે ભાઈ, સાંખ્ય યોગ આપણે બીજો જે અધ્યાય છે પ્રભુપાદે ગીતાનો સાર નામ આપ્યું છે અને બીજા જે આચાર્યો જે છે એ સાંખ્ય યોગ નામ આપે છે. તો સાંખ્ય યોગ એટલે શું? તો આ માયાવાદી સંન્યાસીઓ છે આ સાંખ્ય યોગ ઉપર જ્ઞાન લઈ અને પછી આવી રીતે શરીર અને પદાર્થ એટલે શરીર, આપણું શરીર જે છે એ પંચ મહાભૂતોમાંથી બનેલું છે. અગ્નિ, જળ, વાયુ, આકાશ અને પૃથ્વી. તો એ 5 જે બધા ભૌતિક તત્વો જે છે એને પદાર્થ કહેવાય છે. તો આ પદાર્થથી અલગ આત્માને સમજવાનો છે અને એ જ્ઞાન યોગ ઉપર જતા હોય છે. તો આ સાંખ્ય યોગ એટલે કે શરીર અને આત્માનો પૃથક્કરણ અભ્યાસ, એને સાંખ્ય યોગ કીધો છે. અને આપણે જે વૈષ્ણવ સંન્યાસીઓ હોય છે એ ભગવદ્ ગીતાનું જ્ઞાન લે છે, એ પછી ભાગવતમનો પાઠ કરે અને એ રીતે જેને કહેવાય ને કે શ્રવણમ કરી અને ભક્તિમય સેવામાં પરોવાઈ અને પછી આધ્યાત્મિક પ્રગતિ કરે છે. તો સાંખ્ય યોગ જે છે એ ભગવાને આપણને બીજા અધ્યાયમાં ખૂબ સરસ જેને કહેવાય ને કે આત્મા અને શરીર નું ખૂબ સરસ ગુણાતીત જ્ઞાન આપ્યું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને આત્માના ગુણધર્મો પણ આપણે જોયા કે આત્મા પણ અવિનાશી છે, આનંદમય છે, આધ્યાત્મિક છે, પરંતુ એ મોહમાયા અને પ્રકૃતિના ગુણો દ્વારા બંધાઈ ગયો છે. એટલા માટે જેને કહેવાય ને કે એ રીતે કર્મ કરતો હોય છે. શરીર દ્વારા કર્મ થતા હોય છે, પ્રકૃતિના ગુણો દ્વારા અને મોહમાયા દ્વારા. તો આ સાંખ્ય યોગ જે છે એ કપિલ મુનિ જે હતા, કર્દંબ મુનિના પુત્ર, દેવહૂતિ માતા અને કર્દંબ મુનિના પુત્ર કપિલ મુનિ, અને એમને પણ આ સાંખ્ય યોગ સમજાવ્યું છે આપણને. એટલે સાંખ્ય યોગ એટલે શું થયું કે જ્ઞાન યોગ થયો. એટલે ભગવાને આપણને જ્ઞાન યોગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે એ સમજાવ્યું છે. તો ભગવાનની ભક્તિમાં જો આપણે મનને એકાગ્ર કરીએ છીએ તો આ ખૂબ જેને કહેવાય ને કે આપણે આધ્યાત્મિક પ્રગતિ આપણી આપોઆપ થવા લાગે છે. આપણા પાપ કર્મમાંથી આપણે છૂટતા જઈએ છીએ, કેમ કે આપણે ભક્તિયુક્ત કર્મ કરીએ છીએ. અને આ જે જ્ઞાન યોગ છે, આ સંન્યાસી યોગીઓ જે કરે છે, એ જે રસ્તો જે છે એ અઘરો છે. હવે ભગવાન ત્રીજા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે, તેને નિત્ય સંન્યાસી જાણો. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. તો સંન્યાસી, નિત્ય સંન્યાસી કેવો હોય એ બતાવ્યું છે આ શ્લોકમાં ભગવાને. સંન્યાસીની વ્યાખ્યા આપી છે. સંન્યાસીની વ્યાખ્યામાં શું કીધું ભગવાને કે ન તો કર્મફળનો તિરસ્કાર. હવે આપણે પહેલા ન તો કર્મફળનો તિરસ્કાર માટે સમજીએ. તો આપણા સારા કર્મોનું જે પણ ફળ આપે ભગવાન, આપણી લાયકાત અનુસાર જે પણ ધન, દ્રવ્ય, શક્તિ, સામર્થ્ય ભગવાન આપે, એ લેવાની ભગવાનને ના નથી પાડવાની.
ભગવાન આપણને જે પણ આપે, આપણે એમ થોડી કહીએ કે ભાઈ ના મને ધન નહીં આપતા ભગવાન, આપણે એવું કહી શકીશું? કુંતી માતાએ તો ભગવાન પાસે દુઃખો માંગ્યા હતા, પણ આપણે એવું કરી શકવાના હતા? નથી કરી શકવાના. તો ભગવાને જે પણ આપણી લાયકાત અનુસાર, આપણી પાત્રતા અનુસાર ભગવાન જે પણ ધન દ્રવ્ય શક્તિ સામર્થ્ય આપે તો એનો સ્વીકાર કરવાનો છે. પણ એ સ્વીકાર કરીને પછી એ શક્તિ સામર્થ્ય ધન દ્રવ્ય એને ભગવાનના કામમાં, ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે, ભગવાનના કર્મમાં આપણે લગાવવાનું છે. તો એ ત્યાગ થયો કહેવાય. અને ભગવાને કીધું કે ભાઈ અને ન કર્મ ફળની ઈચ્છા રાખે છે. તો આપણે ફળની ઈચ્છા પણ રાખવાની નથી. ભગવાન ઓલવેઝ, ભગવાન ઉપર આપણે વિશ્વાસ અને ટ્રસ્ટ રાખવાનો છે કે ભગવાન જે આપણી પાત્રતા પ્રમાણે આપશે એ બરાબર રીતે જ આપશે. પણ એવું થાય છે કે ઘણીવાર આપણે આ કર્મ કરવા જઈએ, કર્મ કરીએ ત્યારે આપણને આપણી ઈચ્છા અનુસાર જો એનું ફળ ન મળે અથવા તો ભગવાન ફળ ન આપે તો આપણને અણગમો પેદા થાય છે. તો કર્મફળની ઈચ્છા ન રાખીએ તો એ ખૂબ જ સારું છે. પણ જેને કહેવાય ને કે સકામ કર્મ કરી અને પછી એનું ધાર્યા પ્રમાણે રિઝલ્ટ ન મળે અથવા તો મોડું ફળ મળે અથવા તો ઓછું મળે તો આપણે શું થઈ જઈએ? વિચલિત થઈ જઈએ છીએ. અને આ વિચલિત થઈએ, આપણને ધાર્યું પરિણામ ન મળે એટલે આપણે વિચલિત થઈ જઈએ. તો અને પછી શું થાય? આપણે બીજાને દોષો આપવા લાગીએ કે ભાઈ આને આમ કર્યું, એને ઓલાએ આમ કર્યું એટલે આવું થયું, પેલાએ આમ કરવું જોઈતું હતું પણ ન કર્યું એટલે આવું થયું, આવી રીતે કર્યું હોત તો બહુ સારું થાત. તો આવી રીતે દોષોના ટોપલા આપણે બીજા ઉપર આપતા હોઈએ છીએ. તો માયા આવી, બંધનો લાગ્યા, આપણે ફસાયા. અણગમો પણ એ જ એક જાતનો જેને કહેવાય ને કે તિરસ્કાર જ છે. એટલે કરવાનું શું છે? આપણે ખાલી બે વસ્તુ કે ભાઈ એક તો કર્મફળનો તિરસ્કાર ન કરીએ અને જે મળે એ ભગવાનની ઈચ્છાથી, ભગવાનની કૃપાથી મળ્યું છે એનો સ્વીકાર કરીએ તો કોઈ પ્રશ્ન જ નથી. પણ આપણી મરજીથી થાય તો સારું જ છે, ભાઈ ઠીક છે, ઓકે. પણ ન થાય તો ઓર વધારે સારું. કેમ કે ન થાય તો આપણી મરજીથી ન થયેલું હોય તો કોની મરજીથી થાય કાર્ય? હરે કૃષ્ણ. આપણી ઈચ્છાથી ન થાય કાર્ય તો કોની મરજીથી થાય? હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાનની મરજીથી. ભગવાનની મરજીથી. યસ, ખૂબ સરસ. તો આપણી મરજીથી થયેલું ન હોય કાર્ય તો કોની મરજીથી થાય? બે રીતે કાર્ય થતા હોય. એક તો ઘણીવાર આપણે જેને કહેવાય ને કે ભગવાનની મરજીથી થયું હોય તો એ કેવું હોય? બેસ્ટ જ હોય. ભગવાન હંમેશા બેસ્ટ જ આપે છે. ભગવાન કોઈની સાથે પક્ષપાત કરતા નથી. તો ઘણીવાર આપણને એવા અનુભવો થાય કે ભગવાન જેને કહેવાય ને કે ઘણીવાર આપણને બચાવે એ વસ્તુમાંથી. આમ જ્યારે એ પછી જાણે એમ શાંતિથી જ્યારે રિયલાઇઝ થાય ને ત્યારે એમ થાય કે ઓ માય ગોડ, કેવા બચી ગયા, સુળીનો ઘા 100થી ટળ્યો છે. ઘણાના અનુભવ હશે, ખરું ને? ઘણાને એવા અનુભવો થયા પણ હશે. શેર કરજો, આપણે ક્યારેક ક્લાસ પછી આપણે શેર પણ કરીશું કે એવા કોઈ અનુભવો આપણને થયા હોય ને એકબીજાની સાથે શેર કરીએ ને તો આપણને આમ જાણવા મળે બધાની પાસેથી કે જો એટલે આ ભાવના, જે આપણે આવી ભાવના રાખીએ તો સર્વ દ્વંદ્વોમાંથી આપણે પાર ઉતરી જઈએ છીએ. દ્વંદ્વો એટલે કે સુખ દુઃખ, સફળતા નિષ્ફળતા, જય પરાજય, તો આ બધા દ્વંદ્વો થયા. તો એમાંથી આપણે જેને કહેવાય ને કે સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે આપણે જેને કહેવાય ને કે ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે કે નિષ્કામ કર્મયોગ કેવી રીતે કરવો જોઈએ એના માટેનો આ શ્લોક છે. નિષ્કામ કર્મ કોને કહેવાય? હરે કૃષ્ણ. નિષ્કામ કર્મ એટલે શું? આપણે આ 2-3 શ્લોકો સમજ્યા આપણે. હરે કૃષ્ણ. નિષ્કામ કર્મ કોઈ આશા વગર આપણે આપણા કર્મ કરવાના, કોઈ અપેક્ષા વગર, કોઈ એક્સપેક્ટેશન નહીં રાખવાનું. યસ. ઈચ્છા વગર કામ કરવાનું, ઈચ્છા વગર કર્મ કરવાના. યસ, બરાબર છે. ખૂબ સરસ. બધાના જવાબો સાચા છે. ખૂબ સરસ. તો આપણે કોઈ પણ સ્વાર્થ વગર, આપણે જેને કહેવાય કે કોઈ પણ ઈચ્છા વગર આપણે કર્મ કરીએ ત્યારે એ નિષ્કામ કર્મ બને. એટલે આપણે જેને કહેવાય ને કે ડબલ માઇન્ડ નથી રાખવાનું.
આપણે મનમાં ડાઉટ આવ્યો, કન્ફ્યુઝન આવ્યું, સંશય આવ્યો, તો જેને કહેવાય ને કે માયા પકડશે કે ભાઈ આ તો મારો શિકાર છે. પણ આપણે શું કરીએ છીએ, કેટલું ભગવાનને જેને કહેવાય ને કે કેટલી પ્રલોભન આપીએ ભગવાનને કે ભગવાન મારું આ કરી દે, પેલું કરી દે. ભગવાન કેટલી તો બાધા ખડીઓ રાખે, ઘણા તો બાધા કે ભાઈ આ હું નહીં ખાવું, પેલું નહીં ખાવું, ભગવાન તું મને આ આપીશ તો હું આ છોડી દઈશ, મારો દીકરો પાસ થશે તો હું ભગવાન તને 500 રૂપિયાની મીઠાઈ ચડાવીશ, ભગવાન આની રક્ષા કરજે, ભગવાન પેલાની રક્ષા કરજે. કેટલા બધા પ્રલોભનો આપતા હોઈએ છીએ ભગવાનને, પણ એ ભગવાન ઉપર આપણો વિશ્વાસ નથી હોતો. તો આ રીતે કેવું કેવું કરતા હોય. પાછા ઘણા તો એવી રીતે પણ ભગવાનને કહેતા હોય કે ભગવાન મને કેમ આવું થાય દુઃખ આપ્યું, મેં તારું શું બગાડ્યું છે તે મને દુઃખ આપ્યું, આટલું બધું દુઃખ આપ્યું. ભગવાનને કે પણ એ આપણે જાણવું જોઈએ. એટલે જ કર્મયોગને સમજવાનો છે, કર્મની આંટી ગૂંટીને એટલે આપણે સમજવાની છે. તો આવા ક્વેશ્ચનો આપણને થશે જ નહીં. એટલે આ દ્વંદ્વોમાંથી મુક્ત થઈએ આપણે. ભગવાને 4થા અને 5મા શ્લોકમાં ભગવાન કે છે અજ્ઞાની મનુષ્યો જ ભક્તિમય સેવા અને ભૌતિક જગતના પૃથક્કરણાત્મક અભ્યાસથી ભિન્ન કહે છે. જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે મનુષ્યો આમાંથી કોઈ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરે છે તે બંનેનું ફળ પ્રાપ્ત કરે છે. હવે અહીંયા ભગવાન સમજાવે છે આપણને કે જેને કહેવાય ને કે સાંખ્ય યોગ દ્વારા જે ભગવાનને પ્રાપ્ત કરવાનો રસ્તો છે અને ભક્તિયુક્ત કર્મ કરી અને ભગવાનને પામવાનો રસ્તો છે, એ બે એક જ છે એવું આ 2 શ્લોકોમાં ભગવાન આપણને સમજાવી રહ્યા છે. એટલે કે જ્ઞાન યોગ થોડો અઘરો છે, પણ એ દ્વારા પણ ભગવાનને પામી શકાય છે. અને બીજો ભક્તિ યોગ ભગવાને 5મા શ્લોકમાં અહીંયા જો ભગવાન કહે છે કે ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે. તો ભક્તિ યોગ અને જ્ઞાન યોગ છે, ડેસ્ટિનેશન જે છે એ બે એક જ છે એવું ભગવાન આ શ્લોકમાં કહી રહ્યા છે. તો સાંખ્ય યોગ વિશે આપણે સમજ્યા કે શરીર અને આત્માનું પૃથક્કરણ અભ્યાસ, આ ભૌતિક તત્વોનો પૃથક્કરણાત્મક અભ્યાસ, તો એને સાંખ્ય યોગ કહે છે. એટલે સાંખ્ય યોગ એટલે કે જ્ઞાન યોગ થયું. શરીર અને આત્માનું જ્ઞાન આપણને બીજા અધ્યાયમાં ભગવાને આપ્યું ખૂબ સરસ રીતે. એટલે એ શું થયું, જ્ઞાન યોગ કીધું ભગવાને. તો અહીંયા ભગવાન આપણને 4થા શ્લોકમાં કહી રહ્યા છે કે અજ્ઞાની મનુષ્યો જ ભક્તિમય સેવા અને ભૌતિક જગતના પૃથક્કરણાત્મક અભ્યાસ સાંખ્યથી ભિન્ન કહે છે. જો એટલે આ બેને આપણે ભિન્ન માનીએ તો આપણે અજ્ઞાની છીએ એવું ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે. અને 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય જાણે છે કે પૃથક્કરણાત્મક અધ્યયન એટલે કે સાંખ્ય યોગ દ્વારા જે સ્થાન પ્રાપ્ત થાય છે તે જ ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે. અને તેથી જે મનુષ્ય સાંખ્ય યોગ તથા ભક્તિ યોગને એક સમાન ભૂમિકા પર રહેલા જુએ છે તે જ વસ્તુઓને યથાર્થ રૂપે જુએ છે. એટલે સાંખ્ય યોગ અને ભક્તિ યોગ જે છે, જ્ઞાન યોગ અને ભક્તિ યોગ છે, એ બે એક જ છે. બે દ્વારા આપણે ભગવાનને પામી શકીએ છીએ. એટલે ઘણા યોગીઓ સંન્યાસીઓ અત્યારે પણ જેને કહેવાય ને કે એવા જોવા મળે છે કે આપણે ધ્યાનમાં બેસી અને પછી ભગવાનને પામવાનો, ઇન્દ્રિય કંટ્રોલ કરી અને ભગવાનને પામવાનો જેને કહેવાય કે રસ્તો અપનાવે છે. પણ આપણે જે વૈષ્ણવ સંન્યાસીઓ જે છે કળિયુગ માટે ભગવાનને ખબર હતી કે જેને કહેવાય ને કે મારા બાળકો આ બધું અઘરું કામ નહીં કરી શકે. એ વખતનો સમય અલગ હતો. એ વખતે સતયુગ વૈદિક કાળમાં એ પ્યોરિટી હતી, પવિત્રતા હતી, જેને કહેવાય ને કે વાતાવરણ શુદ્ધ હતું, એટલે એ બધું થઈ શકતું હતું. પણ જેને કહેવાય કે અત્યારે એવા આપણને તપ કરવાનું કોઈ કહે કે ભાઈ તો આપણે કરી શકીએ? હરે કૃષ્ણ. એવા કોઈ તપ અને ધ્યાન કરવાનું કે તો આપણે કરી શકીએ અત્યારના ના કરી શકીએ. ન કરી શકીએ. યસ, આપણે કોરોના કાળમાં બધાએ જોઈ લીધું કે ભાઈ એક રૂમમાં 15 દિવસ ભરાઈને આમ જેને કહેવાય ને કે બેસી રહેવાનું હતું, તો પણ જેને કહેવાય ને કે લોકોને ડિપ્રેશન આવી ગયા હતા. તો આ જેને કહેવાય કે અર્જુનજીએ ત્યારે પણ ખૂબ સરસ 6થા અધ્યાયમાં આપણે સમજીશું. તો આ જ્ઞાન યોગ જે છે એ પણ ભગવાનનો રસ્તો જ છે પામવાનો, પણ ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે કે બે દ્વારા તમે મને પામી શકશો. તો ખૂબ સરસ રીતે ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. તો આ જે સંન્યાસીઓ જે છે અને ભક્તિયુક્ત કર્મ જે કરે છે, બેઉ જે કહેવાય કે બેઉમાં જે કહેવાય કે ડેસ્ટિનેશન એક જ છે. આમાં પણ ભૌતિક આસક્તિથી મુક્ત થવાનું છે
આમાં પણ ભૌતિક આસક્તિથી મુક્તિ છે. આત્મા અને શરીર વચ્ચેનો જેને કહેવાય કે ભૌતિકતાથી અલિપ્ત થવાનું છે. એટલે કૃષ્ણમય કર્મ કરીને આપણે કૃષ્ણ સાથે જોડાઈને રહેવાનું છે. અને આમાં જે સંન્યાસીઓ અને યોગીઓ જે છે જ્ઞાન યોગ દ્વારા જે ભગવાનની પ્રાપ્તિ કરે છે એમાં પણ જેને કહેવાય ને કે આત્મા શરીર નથી, આપણે આત્મા છીએ, એ જ કોન્સેપ્ટને અપનાવે છે. પણ એટલે છે ડેસ્ટિનેશન એક જ. તો સાંખ્ય અને ભક્તિમય એટલે કે સેવા પ્રથમ પ્રક્રિયામાં સાંખ્ય વ્યક્તિએ પદાર્થથી અલગ થવું પડે છે. કે અત્યારે પણ આપણે એવી બધી થિયરીઓ અપનાવવા વાળા યોગીઓ સંન્યાસીઓ છે કે જેને કહેવાય ને અનેક તપશ્ચર્યા પછી જેને કહેવાય કે શરીરથી અલગ આત્માને પેલું જેને કહેવાય ને કે હવામાં તરતું હોય શરીર અને આત્મા અને શરીર અલગ થાય ને એ બધી આપણે એવા ઘણા આપણે વાંચીએ છીએ અને બધું જેને કહેવાય કે જોઈએ છીએ. તો એવા સંન્યાસી અને યોગીઓ અત્યારે પણ છે. પદાર્થ એટલે કે શરીરથી અલગ થવું પડે છે. અને ભક્તિ યોગ પ્રક્રિયામાં વ્યક્તિએ પોતાને કૃષ્ણ ભાવનામૃતના કાર્ય સાથે જોડવું પડે છે. બંને પ્રક્રિયાઓ સમાન છે. ઉપર છેલ્લી રીતે એક પ્રક્રિયામાં ટુકડેનો સમાન અને બીજી પ્રક્રિયામાં જોડાણનો આપણે ભગવાન સાથે જોડાણ કરવાનું છે ભક્તિ યોગમાં. અને યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ એ આપણે સમજી ગયા. એટલે કૃષ્ણ પ્રત્યેનો લગાવ એક જ છે. જે આ જોઈ શકે છે તે વસ્તુઓ જેમ છે તેમ જોઈએ છે. તો આપણને ખૂબ સરસ આપણે પ્રભુપાદનું ઉદાહરણ પણ સમજ્યા. 70 વર્ષની ઉંમરે પણ જેને કહેવાય કે 70 વર્ષની ઉંમરે માણસ ઘરની બહાર નીકળવાનો વિચાર ન કરે અને એ અમેરિકા જવાનો વિચાર કર્યો અને ત્યાં જઈને પણ જેને કહેવાય કે વર્ષ સુધી તો 1 વર્ષ સુધી તો પાર્કમાં જઈ અને કીર્તન કરી રાખ્યા. એમની પાસે પૈસા પણ નહીં અને પેલા જેને કહેવાય નશામાં ધૂત ખરાબ આદતો વાળા માણસોને પણ એમને હૃદય પરિવર્તન કર્યા અને એ પછી આ ઇસ્કોનની સ્થાપના કરી અને અત્યારે આપણે ઇસ્કોનનો ફેલાવો જોઈ રહ્યા છીએ. તો કેટલું કૃષ્ણ ભાવનામૃત એટલે કે ભક્તિમય યુક્ત કર્મ કર્યા અને કર્મ કરતા જ રહ્યા. તો હવે ભગવાન કહે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવેલા વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તો કૃષ્ણ ભાવનામૃત છે એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. જેમ જેમ આપણે મહામંત્રના જાપ કરીએ, ભક્તિમય સેવામાં જોડાઈએ, એમ આપણી ચેતના શુદ્ધ થાય અને આધ્યાત્મિક પ્રગતિ થતી જાય. જ્ઞાન યોગમાં કેવું છે કે ભાઈ સંન્યાસી યોગી થવામાં પણ રિસ્ક તો હોય જ છે, કેમ કે મન ચંચળ છે. કોઈ એવા વિષયમાં ફસાયું પતન થવાના ચાન્સ રહે. આપણે લેવલ 1 માં આપણે જોયું હતું એવી ઘણી કથાઓ જોઈ કે મન ફસાયું અને પતન થયું. તો એને ભગવાનને તો મિથ્યાચારીઓ ગમતા જ નથી. આપણે ઓલા સાધુનો ફોટો પણ જોયો હતો અને સાધુ કોઈ જગ્યાએથી સાધુ જેવા લાગતા નહોતા. હાથમાં મોબાઈલ ને ઓર્નામેન્ટ્સ પહેરેલા અને સિગારેટ ફૂંકતા અને એવા સાધુનો એક ફોટો પણ જોયો હતો અને એના દ્વારા આપણે સમજાતા કે ભગવાનને મિથ્યાચારીઓ ગમતા નથી. એટલે સંન્યાસ લઈ લે પણ પછી મન કૂદકા મારતું હોય ને મન ફસાય પછી અને જેને કહેવાય ને કે ઇન્દ્રિય વિષયોમાં મન ફસાયેલું રહે એટલે ભગવાન અહીંયા ભક્તિયુક્ત કર્મ કરવાનું આપણને શ્રેષ્ઠ કીધું ભગવાને આપણને. તો અહીંયા આ સાથે આપણો વિભાગ 1 પૂરો થાય છે. આપણે વિભાગ 2 જે છે એમાં આપણે સમજીશું કે 7 થી 12 શ્લોકમાં નિષ્કામ કર્મયોગ કેવી રીતે કરવા એ ભગવાન આપણને સમજાવશે. અનાસક્તિ સાથે કર્મ કરવું એ આ નિષ્કામ કર્મયોગ કરવા એ આપણને જેને કહેવાય ને કે 7 થી 12 શ્લોકમાં ખૂબ સરસ રીતે ભગવાન સમજાવે છે. તો આપણે આ જ્ઞાનને સમજાય કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ અને ભગવાનનો સૂક્ષ્મ અંશ છીએ અને આપણે ભગવાનની સેવા કરવા માટે નિર્માયેલા છે અને એટલે અનાસક્તિ ભાવ સાથે આપણે કર્મ કરવા જોઈએ. તો ભગવાનના આપણે સેવક છીએ. ભગવાને ફાળવેલ કામ આપણે કરવા જોઈએ. ભગવાને ફાળવેલ કામ એટલે કે આપણને જે પણ ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે એ ડ્યુટીમાં રહીને સ્વધર્મનું પાલન આપણે કરવું જોઈએ. ભગવાને અને એ પાછું સ્વધર્મનું પાલન આપણે કેવી રીતે કરવાનું છે? પૂરી નિષ્ઠા, ક્ષમતા, સમર્પણ સાથે અને સખત મહેનત સાથે, પૂરી નિષ્ઠાથી, પૂરી ધગશથી, પૂરી સમર્પણથી ને પૂરી મહેનતથી કરવાના છે. એવું નહીં કે ભાઈ ચલો કર્મ કરવા ખાતર કરી લીધા અને એવું અને જેને કહેવાય ને કે જેમ તેમ પતાવી દીધું. નહીં,
ભગવાન ઓલવેઝ છે ને સફળતા પણ ઓલવેઝ સ્ટ્રગલ પછી મળતી હોય છે. એ આપણે એવા ઘણા ઉદાહરણો જોયા છે અને આપણી પેઢી પણ એવી રીતે જ ઉપર આવેલી છે કે પહેલા સ્ટ્રગલ કરી અને પછી સફળતા મળી. તો આ જેને કહેવાય કે સ્ટ્રગલ પછી જ ઓલવેઝ સફળતા મળતી હોય છે. તો આ જરૂરી છે કે આપણે આપણી અને જે પણ જેને કહેવાય ને કે ભગવાન હંમેશા જે પ્રયત્નો કરે અને મહેનત કરે એને ભગવાન સહાય કરતા હોય છે. ભલે આપણે એમાં પછી કરવામાં આપણે ભૂલો કરીએ, પડીએ, આખડીએ. ભૂલો કરીશું તો આપણે એમાંથી શીખશું અને પાછા ઊભા થશું અને પાછા અને એ પછી એવા ભૂલો કરીએ ને એમાંથી શીખીએ ને તો જ પછી સફળતા મળે છે. તો આ જેને કહેવાય કે ભગવાન એ ત્યારે સહાયતા કરતા હોય છે, પણ પછી જો ખાઈ પીને ઊંઘવા વાળાને ભગવાન સહાય કરતા નથી. તો આ રીતે આપણે જેને કહેવાય ને કે ભગવાને જે પણ ડ્યુટીમાં આપણને મૂક્યા છે એ ડ્યુટીમાં રહી અને આપણે કામ કરવાનું છે, પણ પૂરી નિષ્ઠાથી કામ કરવાનું છે. તો હવે પછીના આ બધા શ્લોકોમાં ખૂબ સરસ રીતે આપણને ભગવાન સમજાવશું. તો આપણે જેને કહેવાય ને કે ઘણીવાર આપણે આ એકચ્યુઅલી યંગ જનરેશન માટેના શ્લોકો છે બધા, અને સમજાવવાની અત્યારના યંગ જનરેશનને કેવું છે કે બધું તાત્કાલિક મળી જવું જોઈએ, અને ન મળે અથવા ઓછું મળે એટલે શું થાય, ના કરવાનું કાર્ય કરી બેસે. ડિપ્રેશન, એન્ઝાયટી, સ્ટ્રેસ અને આ બધું જેને કહેવાય ને કે પછી ખરાબ આદતોના રવાડે ચડી જાય અને ઘણીવાર જેને કહેવાય કે સુસાઇડ કરવા સુધી ન આવી જતા હોય છે. પરીક્ષામાં નાપાસ થાય તો પણ ઘણીવાર આપણે એવા દાખલા જોયેલા હોય છે કે ન કરવાનું કાર્ય કરી બેસતા હોય છે. તો યંગ જનરેશન જે છે એ ખૂબ બચાવવાની જરૂર છે. તો ભગવાનને આપણે બધા પરિણામ જે પણ હોય ભગવાનને સમર્પિત કરવાનું છે, ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે, એ આપણે સમજવાનું છે. ભગવાનના કામમાં એકાગ્ર કરી આપણે ભગવાન જે પણ આપે એમાં સંતોષ માની, અને ભગવાન ઓલવેઝ પાત્રતા પ્રમાણે આપે છે અને ભગવાનને ખબર છે કે આપણને કેટલું આપવું જોઈએ. તો જે ફળના સકામ કર્મોના ફળોની લોભી હોય છે એ ઓલવેઝ મૂંઝવણમાં જ રહે છે. અર્જુનનો દાખલો આપીને ભગવાન આપણને સમજાવી રહ્યા છે. ભગવાને અર્જુનજીને સકામ કર્મો એટલે કે જે શરીરની ઈચ્છાઓ માટે ન લડવાના કારણો આપ્યા છે, એના માટે ભગવાને આ બધું જ્ઞાન આપ્યું છે આત્માનું ને બધાનું. તો ભગવાન 7મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે. તો આ 7 અને 8, 9 શ્લોકમાં ભગવાને કીધું છે કે સૌને પ્રિય હોય છે. હવે વિશુદ્ધ આત્મા કીધું ભગવાને. એક તો અહીંયા પણ ત્રણ વસ્તુ સમજાવી ભગવાને 7મા શ્લોકમાં, કે જે ભક્તિ ભાવે કર્મ કરે છે. એ પછી ભગવાને કીધું જે વિશુદ્ધ આત્મા છે, અને એ પછી ત્રીજો પોઈન્ટ આપ્યો ભગવાને આપણને કે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, એ સૌને પ્રિય હોય છે. તો વિશુદ્ધ આત્મા એટલે શું? કોઈ કહેશે? હરે કૃષ્ણ, વિશુદ્ધ એટલે શું? અહીંયા ભગવાને બીજું પણ કીધું, મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે. 3 પોઈન્ટ આપ્યા. હવે એમાંથી વિશુદ્ધ એટલે શું? કોઈ સમજાવશે? વિશુદ્ધ આત્મા એટલે? હરે કૃષ્ણ. તમને જે પણ વિચાર આવે એ બોલવાનું. આપણે એવું નહીં, આપણે અહીંયા આધ્યાત્મિકતાની સીડી ચડવા માટે આપણે બધા સાથે આપણે જઈ રહ્યા છીએ. તો એવું નહીં વિચારવાનું કે આ મારું રોંગ હશે કે આ રાઈટ હશે. આપણે અત્યારે જેને કહેવાય ને કે આ જ્ઞાન લઈએ છીએ, જ્ઞાનની ગંગાને આપણે પી રહ્યા છીએ, અમૃતને પી રહ્યા છીએ. હરે કૃષ્ણ. વિશુદ્ધ આત્મા એટલે કે જે ભગવાનમાં ન માનતા હોય. હા, પછી બીજું કઈ? કોઈને કઈ કેવું છે? આચરણ સારું ના હોય. હા, યસ. બીજું હજી કોઈ? ચલો હિન્ટ આપો. ફળની ઈચ્છા રાખે કર્મ કર્યા પછી બી. યસ, ઓકે. હું હિન્ટ આપું. પંડિત માટે 2 વ્યાખ્યાઓ આપેલી ભગવાને. આપણે વિશુદ્ધ આત્મા કોને કહેવાય, વિદ્વાન કોને કહેવાય, એના માટે ભગવાને 2 શ્લોક સમજાવ્યા હતા. આપણે બીજા અધ્યાયનો 12મો શ્લોક અને પંડિત માટે 2 વ્યાખ્યાઓ આપેલી. કોઈને યાદ છે? કોઈએ નોટ ડાઉન કંઈ કર્યું હોય કે લેવલ 1માં કે એમાં? અમે તમને હિન્ટ આપી.
પંડિત કોને કહેવાય? વિદ્વાન કોને કીધો છે ભગવાને? વિદ્વાન એટલે પંડિત જે મરેલા કે જીવિત માટે શોક ન કરે. યસ, ખૂબ સરસ માતાજી. કોણ બોલ્યું? કૌશિકા. યસ. અને બીજો પોઈન્ટ પણ હતો, પંડિત માટેની 2 વ્યાખ્યા હતી. ઓકે, ચલો. તો વિશુદ્ધ એટલે કે બધા વ્યક્તિઓને, બધા સજીવો જે પણ જીવાત્માઓ છે એને સમદ્રષ્ટિથી જોવા. બધા હૃદયમાં ભગવાને બધા હૃદયમાં, જેને કહેવાય ને પરમાત્માનો વાસ છે, બધા જ જીવો ભગવાન કૃષ્ણના સંતાનો છે, એ દ્રષ્ટિથી જોવું. એ દ્રષ્ટિ ક્યારે આવે? નહીં તો પછી એ દ્રષ્ટિ જ્યારે આવે ને ત્યારે આપણી ઈર્ષા કરવાનો ગુણ બંધ થાય, આપણી નિંદા કરવાનો ગુણ બંધ થાય. તો આ વસ્તુ જ્યારે આપણે સમદ્રષ્ટિથી જોઈએ ત્યારે આ જેને કહેવાય એટલે કે વૃક્ષના પાંદડા તથા ડાળીઓ વૃક્ષથી જુદા નથી. એ ભાવના આવે ત્યારે હૃદય શુદ્ધ થયેલું કહેવાય. તો આપણે વસુધૈવ કુટુંબકમની ભાવના કેમ આવી? તો આ જેને કહેવાય ને કે આપણે એક જ પિતાના સંતાનો છીએ, આપણે ભગવાનના સંતાનો છીએ. અહમ બીજ પ્રદ પિતા, ભગવાને કીધું કે હું બીજ આપનારો પિતા હું છું. અને આપણું શરીર જે છે પ્રકૃતિ માતા દ્વારા આપણને મળે છે. અને એટલે અને આપણે ફેમિલીમાં એક જ પિતા હોય ને એના બાળકો હોય એને આપણે કુટુંબ કહીએ. તો આપણે બધા જે પણ ભગવાને કીધું કે જે પણ 84 લાખ યોનીમાં જે પણ 84 લાખ યોનીના જે પણ જીવો જે છે એ બધાનો પિતા હું છું. તો આ વસુધૈવ કુટુંબકમની ભાવના જે છે એ આના ઉપરથી આવેલી છે. ભગવાન કે છે હું એક જ પિતાના સંતાનો છું અને પરમાત્મા રૂપે બધા જીવાત્માઓમાં એટલે ભગવાનમાં વસેલા. એટલે આપણે એ રીતે જોઈએ કે બીજા વ્યક્તિના હૃદયમાં પણ પરમાત્મા રૂપે ભગવાન રહેલા છે. તો આપણે એ સમદ્રષ્ટિથી જોવાની દ્રષ્ટિ કેળવાય. તો જેને કહેવાય ને કે એટલે કોઈની નિંદા ન કરવી, એ પછી ઈર્ષા ન કરવી, અથવા તો કોઈને નુકસાન પહોંચાડવાનો જો વિચાર કરીએ તો આ શ્લોકને યાદ કરવાનો. ઘણીવાર એવા જીવનમાં અનુભવો થાય કે કોઈએ આપણને દુઃખી કર્યા હોય, કોઈએ આપણને ન બોલવાનું બોલ્યા હોય, પણ ઓલવેઝ ફોરગીવ, ક્ષમા કરી દેવાની, કર્મનું બંધન નહીં લેવાનું. તો આવા વિશુદ્ધ હૃદય વાળાનું મન અને ઇન્દ્રિય ઉપર કંટ્રોલ ઓલરેડી આવી ગયેલો હોય. એટલે શું થાય કે ભાઈ એ ઓલવેઝ બીજાની સેવા કરવા માટે તત્પર રહે. પ્રાણી માત્રનો એ સેવક હોય. એ પછી કૃષ્ણ સંબંધી ન હોય એવું કાર્ય એ કરતો ન હોય. એ પછી કૃષ્ણ માટેના કાર્યો થતા હોય ત્યાં જ જતો હોય. તો એટલે શું થાય કે એવો મનુષ્ય જે હોય એ બધાને પ્રિય થાય. આ આખી પ્રોસેસ છે. આપણું હૃદય શુદ્ધ ક્યારે થાય કે આપણે આ સમદ્રષ્ટિ કેળવીએ ત્યારે આપણું હૃદય થાય. આપણો જેને કહેવાય કે મનુષ્ય બધાને પ્રિય હોય, કેમ કે મન વચન અને કર્મ ઉપર સંયમ હોય, વ્યવહાર વાણી વર્તનમાં સંયમ હોય. એટલે આપણે પણ કોઈની પણ સાથે રિલેશનમાં આપણે જતા હોઈએ તો આપણે કેવું કે ભાઈ આપણે પહેલા જોઈએ કે ભાઈ આ માણસ કેવો છે, એના ગુણો કેવા છે, એનો વર્તન વાણી વ્યવહાર કેવું છે, એ પછી એની સાથે આપણે એની મિત્રતામાં આગળ વધીએ. તો એટલે શું થાય કે ભાઈ આવી દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય પોતે કર્મ કરતો હોવા છતાં તે કોઈ વસ્તુથી લિપ્ત થતો નથી. 8 અને 9 શ્લોકમાં ભગવાને કીધું છે કે એટલે ઓટોમેટિક એનું શરીર ચાલ્યા કરે છે અને કર્મ કરતો રહે છે. કેમ કે એક આ સમદ્રષ્ટિ કેળવાઈ ગયેલી હોય છે કે ભાઈ બધાના હૃદયમાં પરમાત્મા રહેલા છે. એટલે કે આ પ્રાણી માત્રમાં પણ હૃદયમાં પરમાત્મા છે, મનુષ્યના સામેવાળા વ્યક્તિમાં પણ પરમાત્મા છે. એટલે શું થાય કે એને કોઈ જેને કહેવાય ને કે કોઈ કર્મની કે કોઈએ કઈ કહી દીધું કે કંઈક મન દુઃખ થયું, કોઈ ઓલી હોય જ નહીં, એની પડી જ ન હોય. એટલે એ જેને કહેવાય કે ભગવાન કે છે કે હકીકતમાં પોતે કશું જ કરતો નથી, બોલતા, ત્યાગ કરતા, ગ્રહણ કરતા કે આંખો ખોલતા મીચતા કે સદા જાણતો હોય છે કે માત્ર ભૌતિક ઇન્દ્રિયો જ પોતાના વિષયોમાં પરોલે અને પોતે સર્વથી અલિપ્ત છે. તો આવા ભક્તિયુક્ત કર્મ કરતો જે મનુષ્ય હોય છે એ આવો અલિપ્ત રહે છે. તો ભગવાને કીધું જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કરે છે તે જેમ કમળપત્ર જળથી અસ્પર્શ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. તો આપણે જો ભગવાનને સમર્પિત કરીએ આપણા કર્મો તો આપણે પણ પાપ કર્મમાંથી અલિપ્ત
રહી શકીએ છીએ. ભૌતિક જગતમાં આપણે કોઈ પણ કર્મ કરીએ એમાં દોષ તો રહેલા જ હોય છે, અને જાણતા અજાણતા પણ એવા અનર્થ આપણે કરી બેસતા હોઈએ છીએ. તો જો આપણે ભગવાનને આપણા કર્મના ફળ અર્પિત કરીએ છીએ, તો આસક્તિ રહિત થઈને આપણે કર્મ કરીએ છીએ, તો આપણે પણ પાપ કર્મમાંથી અલિપ્ત રહી શકીએ છીએ. અને અહીંયા ભગવાને કમળનું ઉદાહરણ આપ્યું છે. કમળ એ પાણી અને કાદવની વચ્ચે રહેતું હોય છે, આપણને બધાને ખબર છે. તો અને કમળનું ફૂલ હોય એનાથી લેપાતું નથી. પાણીનું ટીપું પણ કમળના ફૂલ ઉપર રહી શકતું નથી. એવું સિલ્કી, આમ જેને કહેવાય ને કે સિલ્કી ફૂલ હોય કે એના ઉપર આમ જેને કહેવાય ને પાણીનું ટીપું પડે ને તો બી સરકી જાય, એટલે એટલું સિલ્કી ફૂલ હોય છે. અને ભગવાનના હાથમાં પણ શંખ, ચક્ર, ગદા અને પદ્મ એટલે કમળ હોય છે. તો કમળ કેમ? તો આ પણ એક સાંકેતિક છે. હા, ભગવાનના હાથમાં કમળ કેમ છે? તો ભગવાન જે છે એ આવા કોઈ કાર્યથી લેપાતા નથી. ભગવાનને કોઈ ગુણો બાંધતા નથી. ભગવાન આ ભૌતિક ધરાતલ ઉપર પણ જ્યારે પ્રગટ થાય છે, અહીંયા જેને કહેવાય કે દેવકીના પુત્ર તરીકે પણ આવ્યા, ત્યારે ભગવાન કોઈ કર્મથી બંધાયા નથી. ભગવાન કોઈ કર્મ, ભૌતિક ગુણો જે છે સત્વ, રજસ અને તમસ, એનાથી પણ બંધાયા નથી. ભગવાન જે છે આનાથી અલિપ્ત રહે છે. ભગવાનના હાથમાં પણ કમળ, શંખ, ચક્ર, પદ્મ અને ગદા. શંખ જે છે એ જ્ઞાનનું પ્રતીક છે. તો આ બધા ભગવાનના જે તો ભક્તિયુક્ત કર્મમાં પરોવાયેલો મનુષ્યને ખબર હોય છે કે ભાઈ દરેક વસ્તુ કૃષ્ણની માલિકીની છે, દરેક વસ્તુ જે છે કૃષ્ણની સેવાના ઉપયોગમાં થવું જોઈએ. અને કૃષ્ણ ભાવનામાં મનુષ્ય જે છે એ પણ જાણતો હોય છે કે શરીર પણ કૃષ્ણની સંપત્તિ જ છે, એનો ઉપયોગ પણ કૃષ્ણની સેવામાં થવો જોઈએ. શરીર પણ આપવા વાળા ભગવાન છે. ભગવાનની કૃપા દ્વારા મનુષ્ય શરીર મળતું હોય છે. અને ભગવાને આપણને કીધું કે બીજ આપનાર પિતા પણ હું છું, અને શરીર આપનાર માતા પ્રકૃતિ છે. શરીર પંચ મહાભૂતોમાંથી બનેલું છે. અને આપણે 7મા અધ્યાયમાં લેવલ 1માં પણ સમજી ગયા કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ મારી શક્તિઓ છે. તો આ શક્તિઓ દ્વારા આપણું શરીર બનેલું છે. પંચ મહાભૂતોમાંથી આપણું શરીર બનેલું છે. તો શરીર આપવા વાળા પણ, શરીર પણ આપણા શરીરના માલિક પણ આપણે નથી. અને તે છતાં પણ આટલા અહંકારો અને આટલા જેને કહેવાય ને કે એમાં રહીએ છીએ આપણે, કે અને આપણે તો આપણો એટલો મોટો હોય છે કે બધું મેં કર્યું ને મારું, એમાંથી આપણે બહાર આવતા નથી. તો ભક્તિયુક્ત કર્મમાં આપણે કમળની જેમ અલિપ્ત રહીએ છીએ, વિકર્મથી અલિપ્ત રહી શકીએ છીએ. જ્યારે આ ભક્તિયુક્ત કર્મમાં આપણે પરોવાઈએ ત્યારે આવી રીતે આપણે અલિપ્ત રહી શકીએ છીએ. આપણે બીજો વિભાગ 9:30 થયા છે, આપણે બીજો વિભાગ પૂરો કરીએ. આ થોડો ખૂબ જેને કહેવાય ને કે શ્લોકો થોડા ઓછા છે, પણ આ અધ્યાયને સમજવો ખૂબ જરૂરી છે. એટલે હું આ લંબાણપૂર્વક થોડું સમજાવી રહ્યું છું. તો હું આજે પણ થોડોક તમારો ટાઈમ વધારે લઈશ, એના માટે માફી માંગુ છું. તો 11 અને 12 શ્લોક એટલે આ જે શીલા પ્રભુપાદ છે, જેને કહેવાય ને કે કર્મ, ભક્તિયુક્ત કર્મ કર્યા, અને આ જેને કહેવાય કે આખું જીવન જે છે એમનું કૃષ્ણમય રહ્યું, અને આ રીતે કર્મો કર્યા. તો અને કર્મ કરતા જ રહ્યા. તો 11મા શ્લોકમાં ભગવાને કીધું, યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો આપણને પ્રશ્ન થાય કે ભાઈ કર્મ કરે છે શું કામ? તો અહીંયા ભગવાન કહી રહ્યા છે આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો આવા યોગીજનો છે, એકચ્યુઅલી કર્મ કરવાની જરૂર નથી. આપણે 3જા અધ્યાયનો 17મો અને 18મો શ્લોક આપણે આગળ સમજ્યા કે ભાઈ જે ભક્તિયુક્ત કર્મમાં આપણે જે જ્ઞાનમાં સ્થિત થયેલો છે એને કર્મ કરવાની જરૂર રહેતી નથી. અને કર્મ ન કરે તો પણ ચાલે. કર્મ કરે છે શું કામ? એટલે અર્જુનજીને પ્રશ્ન જ એના માટે થયો કે ભાઈ કર્મનો ત્યાગ કરવો કે કર્મ કરવું કે ત્યાગ કરવો. અર્જુનજીને પૂછવાનું કારણ એટલું જ હતું કે આ કર્મ કરે છે શેના માટે? તો યોગીજનો જે છે આ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરતા હોય છે, અને કર્મ કરે જ રાખે છે. તો આપણે આ સમજવાનું છે કે એમની આત્મશુદ્ધિ માટે કર્મ કરે છે. તો માયા જે છે, ત્રિગુણી માયા, એ આપણને કે હંમેશા આપણને જેને કહેવાય ને કે ગોળ ગોળ ફેરવતી જ હોય છે. એટલે આપણે ભક્તિયુક્ત કર્મમાં જ્યાં પરોવાયેલા રહીશું તો એમાંથી છૂટતા જઈએ ધીરે ધીરે. એટલે અને મન ચંચળ છે, આપણે સમજી ગયા છે કે એટલે યોગીજનો જે છે એમાં પરોવાયેલા રહે છે અને આત્મશુદ્ધિ કરતા જ રહે છે. તો આપણે પણ
જેને કહેવાય ને કે ધીરે ધીરે ભક્તિયુક્ત કર્મ કરતા રહી અને નવધા ભક્તિમાં આપણા મનને પરોવી અને ધીરે ધીરે આપણી આત્મશુદ્ધિ કરવાની છે. જેમ જેમ આ થતું જશે એમ એમ આપણે જેને કહેવાય ને કે દૈવી ગુણો 14મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાવશે. દૈવી ગુણો ડેવલપ થશે અને ભગવાનની પ્રકૃતિને આપણે પામીશું. 12મા શ્લોકમાં ભગવાન કહે છે, ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. હવે જે કર્મના ફળનો લોભી છે એટલે કે ઇન્દ્રિય તૃપ્તિમાં રહે છે તેને શાંતિ મળતી નથી. સકામ કર્મોમાં પરોવાયેલા હોય એટલે શું થાય કે ભાઈ 84 લાખ યોનિઓમાં પછી ફરતા રહેવાનું. એ તો આપણા માટે ભગવાને બનાવેલી જ છે. બંધનો લાગે અને આ બધા લોકમાં ફર્યા કરવાનું. નવું શરીર પ્રાપ્ત થાય, જાયન્ટ વ્હીલમાં ફરતા રહેવાનું અને ફરીથી પાછી એબીસીડી ગૂંટવાની, કક્કો બારાખડી કરવાની. તો આપણે આ પશુ જીવનમાંથી બહાર આવવાનું છે. ખાલી ખાવું, પીવું, ઊંઘવું, સ્વરક્ષણ અને મૈથુનમાંથી બહાર આવી અને આપણને તો મનુષ્યને તો ભગવાને બુદ્ધિ આપી, શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું. તો આપણે જાગ્યા ત્યારથી સવાર કરી અને આપણે ભગવાનમાં મન એકાગ્ર કરી અને ભક્તિયુક્ત કર્મમાં આપણને આગળ આવવાનું છે. તો આ સાથે આપણે આ જોયું હતું રાજા નૃગની કથા લેવલ 1માં આપણે જોઈ હતી કે જેને કહેવાય કે રાજા નૃગ ને સકામ કર્મોમાં ઈચ્છાઓ હતી કે ભાઈ હું અનેક જન્મો સુધી હું આ ફળો ભોગવતો રહું અને એ પછી આ ફળમાં એવા સપડાય છે કે પછી આ ગરોળીનો અવતાર મળે છે અને પછી આવી રીતે રહેવું પડે છે. તો આ ખૂબ જેને કહેવાય ને કે આપણે આ કર્મોની આટી ગુંટીને સમજવી ખૂબ જરૂરી છે. તો આ સમજીશું તો જેને કહેવાય ને કે આ ભગવદ્ ગીતા સમજી લઈશું તો આપણે જ્યારે પણ કોઈ કર્મ કરીશું ત્યારે આપણને જેને કહેવાય ને કે આમ ઝબકારો થશે કે ભાઈ ના આ કર્મ મારે નથી કરવાનું. આ તમો ગુણમાં આવે કે આ રજો ગુણમાં આવે કે આ કર્મ ભગવાને કીધું કે આ રીતે કરવાનું. તો આપણે એ રીતે કર્મ કરતા જશું અને આપણે આપણા બંધનોમાંથી છૂટતા જશું. તો આ સાથે આપણો જેને કહેવાય કે બીજો વિભાગ પૂરો થાય છે. બાકીના વિભાગો જે છે આપણે આવતીકાલે લઈશું. ખૂબ સરસ રીતે સમજીશું કર્મના સિદ્ધાંતોને ભગવાને આપ્યા. આપણને 3જો અને 5મો અધ્યાય ભગવાન અર્જુનજી જે છે મૂંઝાયેલા છે અને ક્વેશ્ચન કરે છે અને કર્મનો ત્યાગ કરવો કે ભક્તિયુક્ત કર્મ તમે બે કીધું તો એમાં કયું મારા માટે કલ્યાણકારી છે પ્રશ્ન પૂછ્યો અને એટલા માટે આ 5મા અધ્યાયનું ભગવાને કર્મયોગ પાછો ફરીથી આપ્યો અને આપણા માટે જ આપ્યો. અને આ ભગવાનની યોજના હતી, ભગવાનને મૂંઝાયેલા રાખવાની યોજના હતી અર્જુનજીને. એ પ્રશ્નો પૂછે અને ભગવાન જ્ઞાન આપે. તો આ જે બીજો વિભાગ છે આપણે અત્યારે આ 5મા અધ્યાયને અહીંયા વિરામ આપીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે ખૂબ સરસ રીતે કર્મયોગને સમજ્યા. હજી કાલે સરસ